स्टूडेंट्स, इफ यू लाइक माई वीडियोज सब्सक्राइब माई चैनल, प्रेस बेल आइकन टू गेट द नोटिफिकेशन ऑफ माई लेटेस्ट वीडियोज. थैंक यू. हेलो डियर स्टूडेंट्स, आई एम ग्लेड टू वेलकम यू ऑल टू माई यूट्यूब चैनल डॉक्टर ख्याति वाढर. टूडे वी आर गोइंग टू लर्न द मोस्ट रिक्वेस्टेड एंड द मोस्ट आस्क टॉपिक इन एवरी कॉम्पिटिटिव एग्जाम्स, दैट इज डायरेक्ट एंड इनडायरेक्ट स्पीच. यू कैन कॉल इट रिपोर्टेड स्पीच ऑल्सो. So let's learn what is direct speech and what is indirect speech and how to change this direct sentences into indirect sentences and indirect sentences into direct sentences with different examples. So let's start. विद्यार्थियों, डायरेक्ट स्पीच और इनडायरेक्ट स्पीच लगभग तमने 9th स्टैंडर्ड टू 12th स्टैंडर्ड नी अंदर तमे क्या ने क्या सीखी गया हसो के डायरेक्ट स्पीच एटले प्रत्यक्ष बातचीत और इनडायरेक्ट स्पीच एटले के परोक्ष बातचीत. जयरे कोई बे व्यक्ति साम सामे बातचीत करे छे तो तेने डायरेक्ट स्पीच कहे छे अने ए बन्ने व्यक्ति नी बात एमांथी कोई त्रीजी व्यक्ति ने कहेवामां आवे छे तो एने इनडायरेक्ट स्पीच कहेवाय छे अथवा तो रिपोर्टेड स्पीच कहेवाय छे. तो अत्यारे आ जे टॉपिक छे ए दरेक सिलेबस नी अंदर होय छे, बीए, बीकॉम, बीएससी, बीएसडब्ल्यू, बीसीए. तो अहीं कोईपण कोर्स ने ध्यान में न रखता एक जनरल टॉपिक तरीके अपने डायरेक्ट इनडायरेक्ट स्पीच ने सीखी छे. एग्जाम में तमारे डायरेक्ट स्पीच में इनडायरेक्ट में स्पीच में सेंटेंस ने कन्वर्ट करवाना होय छे का तो तमारे इनडायरेक्ट स्पीच में डायरेक्ट स्पीच में कन्वर्ट करवाना होय छे. तो सौथी पहले तो आपणे ए जोशुं के डायरेक्ट स्पीच कोने कहेवाई अने इनडायरेक्ट स्पीच कोने कहेशुं अने त्यार पछी आपणे एमने एकबीजाने कन्वर्ट करवा माटे वाक्यमां क्या क्या चेन्जिस करी शकाय ए आपणे जोशुं. तो विडियो कम्प्लीटली जोजो, लेट्स बिगिन. डायरेक्ट स्पीच एंड इनडायरेक्ट स्पीच आर टू डिफरंट वेइज टू रिपीट द वर्ड्स ऑफ अ पर्सन. कोई व्यक्तिना बोलायेला शब्दों ने ज्यारे बीजी व्यक्तिने आपणे रिपीट करीने कहीए छीए तो एने इनडायरेक्ट स्पीच कहीए छीए. You can answer the question, what did he or she say in two ways. તે વ્યક્તિએ તમને શું વાત કરી છે એને તમે બે રીતે પ્રેઝન્ટ કરી શકો. By repeating the words spoken, direct speech, or by reporting the words spoken, indirect or reported speech. કોઈ વ્યક્તિએ તમને એવી વાત કરી કે આજે અમારા ઘરે ગેસ્ટ આવવાના છે. હવે આ વસ્તુ તમે ત્રીજી વ્યક્તિને જ્યારે કહેવાના હોય તો તમે બે રીતે કહેશો. કાં તો તમે એવું કહેશો કે મને મારા ફ્રેન્ડે એવું કીધું છે કે અમારા ઘરે ગેસ્ટ આવવાના છે, અને કાં તો તમે આ ડાયરેક્ટ સ્પીચ થઈ અને કદાચ તમે એવી રીતે પ્રેઝન્ટ કરો છો કે મારા ફ્રેન્ડે મને એવું કહ્યું કે તેમના ઘરે ગેસ્ટ આવવાના છે. તો બંને વાક્યોમાં ફેર છે. એક તમે પ્રત્યક્ષ રીતે વાતચીત કરી જે વ્યક્તિએ કીધેલું એના બોલેલા સેમ વર્ડ્સ રિપીટ કર્યા છે અને બીજી વાતમાં તમે તમારી રીતે વાતને પ્રેઝન્ટ કરી છે. તો કોઈ પણ વ્યક્તિની બોલાયેલી વાતને બે રીતે પ્રેઝન્ટ કરી શકીએ. એક તો એ વ્યક્તિના બોલાયેલા સેમ વર્ડ્સને એડ કરીને, અને કાં તો પછી જે લિસનર છે એ વ્યક્તિ પોતાની રીતે એ વાતને પ્રેઝન્ટ કરે. તો જો પોતાની રીતે પ્રેઝન્ટ કરે છે તો એને ઇનડાયરેક્ટ સ્પીચ કહે છે, અને કદાચ વ્યક્તિના બોલાયેલા સેમ શબ્દોને રિપીટ કરે છે તો એને ડાયરેક્ટ સ્પીચ કહીએ છીએ. હવે જોઈએ છે કે ડાયરેક્ટ સ્પીચ શું છે. ડાયરેક્ટ સ્પીચ રિપીટ્સ ઓર ક્વોટ્સ ધ એક્ઝેક્ટ વર્ડ સ્પોકન. વેન વી યુઝ ડાયરેક્ટ સ્પીચ ઇન રાઇટિંગ, વી પ્લેસ ધ વર્ડ સ્પોકન બિટવીન ઇન્વર્ટેડ કોમાસ એન્ડ દેર ઇઝ નો ચેન્જ ઇન ધીસ વર્ડ્સ. ડાયરેક્ટ સ્પીચ કોઈપણ વ્યક્તિના બોલાયેલા શબ્દોને રિપીટ કરે છે, ક્વોટ્સ એટલે કે એમને મૂકે છે, અને જ્યારે આપણે ડાયરેક્ટ સ્પીચનો યુઝ કરીએ છીએ વાક્યમાં ત્યારે વ્યક્તિના બોલાયેલું વ્યક્તિ દ્વારા બોલાયેલું વાક્ય છે એ ડબલ ઇન્વર્ટેડ કોમામાં એટલે કે અવતરણ ચિહ્નમાં મૂકવામાં આવે છે અને આ વાક્યમાં કોઈ પણ પ્રકારનો ચેન્જ નથી થતો. આ ડાયરેક્ટ સ્પીચની વાત છે. હવે નીચે એક્ઝામ્પલ જોઉં તમે. માય ફ્રેન્ડ સેડ ટુ મી, મારા ફ્રેન્ડે મને કહ્યું. આઈ એમ લેટ ટુડે, હું આજે મોડો છું. તો એ વ્યક્તિનું બોલાયેલું વાક્ય પોતાનું છે કે હું આજે મોડો છું, તો એને ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર મુકાયેલું છે. હવે અહીંયા એક એક પાર્ટમાં આપણે સેન્ટેન્સને જોઈએ. માય ફ્રેન્ડ કોના દ્વારા વાક્ય બોલાયેલું છે, તો કે મારો ફ્રેન્ડ છે એના દ્વારા. જે વ્યક્તિ વાક્ય બોલે છે એને રિપોર્ટર કહેશું. અહીંયા કોણ બોલે છે કે હું લેટ છું, તો કે મારો ફ્રેન્ડ બોલે છે. તો માય ફ્રેન્ડ રિપોર્ટર થશે. સેડ છે એ રિપોર્ટિંગ વર્બ થશે. સેડ, સેઝ, ટોલ્ડ, વિલ સે, વિલ સે અથવા તો વિલ ટેલ અથવા તો ટોલ્ડ, આ અલગ અલગ પ્રકારના રિપોર્ટિંગ વર્બ છે એ વાક્યની અંદર યુઝ થતા હોય અને એ રિપોર્ટેડ સ્પીચના કાળને ધ્યાનમાં રાખીને રિપોર્ટિંગ વર્બ મૂકવામાં આવતું હોય છે. તો સેડ રિપોર્ટિંગ વર્બ થશે.
મી કોને વાત કરી છે તો કે મને કરી છે તો મી છે એ લિસનર પણ કહી શકો અને રિસિપિયન્ટ પણ કહી શકો અને ત્યાર પછી જે વાક્ય છે ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર આઈ એમ લેટ ટુડે હું આજે મોડો છું તો એ રિપોર્ટેડ સ્પીચ થશે તો આ ડાયરેક્ટ સ્પીચનું સેન્ટેન્સ છે વી મે બી રિપોર્ટિંગ સમથિંગ દેટ ઇઝ બિંગ સેડ નાવ ફોર એક્ઝામ્પલ અ ટેલિફોનિક કન્વર્સેશન ઓર ટેલિંગ સમવન અબાઉટ અ પ્રિવિયસ કન્વર્સેશન તમે કોઈ વ્યક્તિને વાત ત્યારે જ રિપીટ કરો છો કે જે વાત તમે હજી હમણાં જ એમની સાથે ફોન પર કરી છે અથવા તો કોઈ પણ અગાઉ કોઈ વસ્તુ બની ગઈ છે એ વસ્તુ તમે ત્રીજી વ્યક્તિને શેર કરો છો ફોર એક્ઝામ્પલ સી સેઝ વોટ ટાઈમ વિલ યુ બી હોમ તેણી પૂછે છે કે કયા ટાઈમે તમે ઘરે હશો તો અહીંયા આન્સર થશે સી સેડ વોટ ટાઈમ વિલ યુ બી હોમ એન્ડ આઈ સેડ આઈ ડોન્ટ નો દેર ઇઝ અ ફ્લાય ઇન માય સૂપ સ્ક્રીમ્ડ સિમોન જ્હોન સેડ ધેર ઇઝ એન એલિફન્ટ આઉટસાઇડ ધ વિન્ડો તો આ ચારે ચાર પ્રકારના વાક્યો છે એ ડાયરેક્ટ સ્પીચના છે ડાયરેક્ટ સ્પીચના વાક્યમાં ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર એક કોટેશન મૂકેલું હોય અથવા તો કોઈ વ્યક્તિનો બોલાયેલો ડાયલોગ મૂકેલો હોય હવે જોઈએ છે રિપોર્ટેડ સ્પીચ અથવા તો ઇનડાયરેક્ટ સ્પીચ કોને કહીએ છીએ આપણે રિપોર્ટેડ સ્પીચ ઇઝ યુઝયલી યુઝ ટુ ટોક અબાઉટ ધ પાસ્ટ રિપોર્ટેડ સ્પીચ છે હંમેશા ભૂતકાળની વાત કરે છે કેમ ભૂતકાળની જ વાત કરે છો તો એનું પણ હું તમને એક એક્ઝામ્પલ આપું છું કે કદાચ તમારો કોઈ ફ્રેન્ડ છે તમને ક્લાસમાં મળે છે અને એવું કહે છે કે અમારા ઘરે આજે ગેસ્ટ આવવાના છે હવે આ વાત તમે સાંજે અથવા તો બે દિવસ પછી તમારા મમ્મીને કે તમારા ફ્રેન્ડને કહેશો કે મારો ફ્રેન્ડ એવું કહેતો હતો કે એમના ઘરે ગેસ્ટ આવવાના હતા મીન્સ કે તમે જ્યારે ત્રીજી વ્યક્તિને વાત શેર કરશો ત્યારે પાસ્ટ બની ગઈ હશે એટલે ઓલવેઝ રિપોર્ટેડ સ્પીચ અથવા તો ઇનડાયરેક્ટ સ્પીચ છે એ પાસ્ટમાં આવશે સો વી નોર્મલી ચેન્જ ધ ટેન્સ ઓફ ધ વર્ડ સ્પોકન અને એટલે જ જ્યારે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં વાક્યને ફેરવીએ તો આપણે કાળ ચેન્જ કરવો પડે છે એટલે કે ભૂતકાળનો કાળ મૂકવો પડે છે વી યુઝ રિપોર્ટિંગ વર્બ્સ લાઇક સે ટેલ આસ્ક એન્ડ વી મે યુઝ ધ વર્ડ ધેટ ટુ ઇન્ટ્રોડ્યુસ ધ રિપોર્ટેડ વર્ડ્સ આપણે રિપોર્ટિંગ વર્બ તરીકે સેનો યુઝ કરી શકીએ ટેલનો યુઝ કરી શકીએ આસ્કનો યુઝ કરી શકીએ અને આપણે કન્જંક્શન તરીકે એટલે કે બે વાક્યોને જોડવા માટે આપણે કન્જંક્શન તરીકે ધેટ મૂકીએ છીએ ઇન્વર્ટેડ કોમાસ આર નોટ યુઝડ ઇન્વર્ટેડ કોમા આપણે દૂર કરીએ છીએ જ્યારે પણ આપણે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં વાક્યને ફેરવીએ છીએ ત્યારે હવે અહીંયા મેં એક્ઝામ્પલ આપેલું છે તમારી દરેક કન્ફ્યુઝન ક્લિયર થઈ જશે જે વસ્તુ આપણે થિયરી સમજ્યા છે એ જ વસ્તુ અહીંયા એક્ઝામ્પલના ફોર્મમાં જોવાની છે હવે અહીંયા એક વાક્ય આપેલું છે માય ફ્રેન્ડ સેડ ટુ મી આઈ એમ લેટ ટુડે મારા ફ્રેન્ડે મને કહ્યું કે હું આજે મોડો છું હવે માય ફ્રેન્ડ રિપોર્ટર છે સેડ છે રિપોર્ટિંગ વર્બ છે મી છે લિસનર છે કોમા આપેલું છે અને ત્યાર પછીનું નેક્સ્ટ સેન્ટેન્સ છે એટલે કે સેકન્ડ ક્લોઝ છે આઈ એમ લેટ ટુડે વ્યક્તિનું બોલાયેલું વાક્ય છે એટલે ડબલ ઇન્વર્ટેડ કોમામાં મૂકેલું છે હવે આપણે આ વાક્ય ઇનડાયરેક્ટ સ્પીચમાં છે આપણે એને સોરી ડાયરેક્ટ સ્પીચમાં જે વાક્ય છે એને આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવશું તો માય ફ્રેન્ડનું માય ફ્રેન્ડ જ રહેશે જ્યારે તમને આ રીતે સેડ ટુ આપેલું હોય જો લિસનર પ્રેઝન્ટ હોય તો જ તમને સેડ ટુ આપેલું હશે સેડ ટુ આપેલું હોય તો ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ કરીએ ત્યારે ટોલ્ડ કરવાનું રહેશે તો સેડ ટુનું ટોલ્ડ કરીએ છીએ મીનું મી આપણે લિસનર છે આપણને જ કીધું છે તો આપણે એમને એમ રહેશું એટલે મી એમને એમ રહેશે તમારે કોમા દૂર કરીને ધેટ મૂકવાનું રહેશે ત્યાર પછી જે ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર વાક્ય આપેલું છે આઈ એમ લેટ ટુડે હું આજે મોડો છું તો આપણે એવું કહેવાનું છે કે તે દિવસે મોડો હતો તે એટલે કોણ તો કે કોઈ છોકરો કદાચ કોઈ છોકરીની વાત હોય તો તમે સી પણ મૂકી શકો છો એમનું વોઝ કર્યું છે લેટનું લેટ જ મૂક્યું છે અને ટુડેનું ધેટ ડે થશે હું તમને સમય બતાવતા શબ્દો પણ બતાવીશ કે ટાઈમ બતાવે છે તો એને ઇનડાયરેક્ટ સોરી ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં કઈ રીતે ચેન્જ કરી શકીએ તો ટુડે એટલે આજે અને ધેટ ડે એટલે તે દિવસે તો આ રીતે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ચેન્જ થશે માય ફ્રેન્ડ ટોલ્ડ મી ધેટ હી વોઝ લેટ ધેટ ડે તો અહીંયા તમને નીચે આપેલું છે સે એન્ડ ટેલ સે અને ટેલનો મિનિંગ શું થાય છે બંનેનું મિનિંગ એક જ થાય છે કહેવું જ્યારે કોઈ વ્યક્તિ બીજાને કંઈ કહેતી હોય તો તમે સે કે ટેલ કહી શકો હવે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં જ્યારે આપણે વાક્યને ફેરવવું હોય ત્યારે જો ડાયરેક્ટ સ્પીચમાં લિસનર પ્રેઝન્ટ હોય તો તમારે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટમાં કન્વર્ટ કરો તો ટેલ કરવાનું છે અને જો લિસનર પ્રેઝન્ટ ન હોય તો સેનું સેજ રાખવાનું છે તો આ ખાસ યાદ રાખજો
सी सेड आई सो हिम, तेणीए कह्युं के मैं तेने जोयो। हवे अहीं लिस्नर कोई नथी, मात्र सेड पछी कोमा छे, तो आपणे सेडनुं सेड ज राखशुं। सी सेड धेट सी हेड सीन हिम, सोनू हेड सीन कर्युं छे, केम के सीम्पल पास्टनुं परफेक्ट पास्ट थाय छे। आगळ आपणे टेन्सीसना रूल्स जोशुं त्યારે હું તમને સમજાવીશ। That may be omitted, તમે that ને તમે omit પણ કરી શકો અને that ને use પણ કરી શકો, પણ એક્ઝામમાં ફરજિયાત that મૂકવાનું રહેશે। She told him she was happy, તેણીએ તેને કહ્યું કે તેણી ખુશ હતી। હવે અહીંયા listener present છે અને told already આપેલું છે, તો થશે she told him that she was happy। તો આ રીતે sentence આપણે ચેન્જ કરશું। હવે પ્રનાઉન્સમાં કઈ રીતે આપણે ચેન્જીસ કરશું જ્યારે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં વાક્યને ફેરવશું ત્યારે। પ્રનાઉન્સ એટલે શું? તો પ્રનાઉન્સ એટલે કે જે શબ્દ નામના બદલે વપરાય છે વાક્યમાં એને આપણે પ્રનાઉન કહીએ છીએ અથવા સર્વનામ કહીએ છીએ। જેમ કે આઈ, વી, યુ, ધે, હી, સી, ઇટ, આ દરેકને પ્રનાઉન કહીએ છીએ। તો જ્યારે આપણે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં વાક્યને ફેરવશું ત્યારે પ્રનાઉન્સમાં શું શું ચેન્જીસ કરશું એ જોઈ લઈએ। ફર્સ્ટ રૂલ છે, વેન ઇન રિપોર્ટેડ સ્પીચ એટલે કે ઇનડાયરેક્ટ સ્પીચ, ધ ફર્સ્ટ પર્સન સિંગ્યુલર આઈ, મી, માય, ઓર પ્લુરલ વી, અસ, અવર પ્રનાઉન્સ આર યુઝડ, ચેન્જ ધેમ બાય કીપિંગ ઇન માઇન્ડ ધ રિપોર્ટર ઇન ઇનડાયરેક્ટ સ્પીચ। હવે જ્યારે તમને વાક્યમાં જ્યારે આઈ, મી, માય અથવા તો વી, અસ, અવર એવું આપેલું હોય ત્યારે તમે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં ચેન્જ કરો ત્યારે તમારે રિપોર્ટરને ધ્યાનમાં રાખીને તમારે પ્રનાઉન ચેન્જ કરવાનું થશે। જેમ કે હી સેડ આઈ એમ રેડી, હી સેડ, હી છે એ એક છોકરો છે, એમણે કીધું છે હું તૈયાર છું। હવે અહીંયા તમે વાક્યમાં જોઉં કે આઈ આપેલું છે, તો જ્યારે તમને આ રીતે ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર જ્યારે આઈ, મી, માય, વી, અસ, અવર આવો ઉલ્લેખ થયેલો હોય તો તમારે રિપોર્ટરને ધ્યાનમાં રાખીને પ્રનાઉન મૂકવાનું રહેશે। રિપોર્ટર કોણ છે? તો કે હી છે, તો આઈનું હી થઈ જશે, એમનું વોઝ થઈ જશે અને રેડીનું રેડી એમને એમ રહેશે। તો આ ખાસ યાદ રાખજો, પહેલો નિયમ કે ફર્સ્ટ પર્સન સિંગ્યુલર કે ફર્સ્ટ પર્સન પ્લુરલ, આઈ કે વી યુઝ થયેલું હોય ત્યારે રિપોર્ટરને ધ્યાનમાં રાખીને તમારે પ્રનાઉન મૂકવાનું રહેશે। અહીંયા હીને બદલે કદાચ કોઈ છોકરીનું નામ આપેલું છે તો તમારે સી મૂકવાનું રહેશે, તમને કદાચ અહીંયા સી આપેલું છે તો સીનું સી રહેશે, હી આપેલું છે તો હીનું હી રહેશે। તો જ્યારે અહીંયા વાક્યમાં ડબલ ઇન્વર્ટેડ કોમાનું વાક્ય આઈ કે વીથી શરૂ થયેલું હોય તો તમારે રિપોર્ટર એટલે કે વાક્યના સ્ટાર્ટિંગમાં જે શબ્દ છે એ પ્રનાઉનને ધ્યાનમાં રાખીને ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ચેન્જ કરવાનું થશે। નેક્સ્ટ રૂલ જોઈએ છે, વેન ઇન રિપોર્ટેડ સ્પીચ ધ સેકન્ડ પર્સન પ્રનાઉન એટલે કે યુ, યોર આર યુઝડ, ચેન્જ ધેમ બાય કીપિંગ ઇન માઇન્ડ ધ લિસનર ઇન ઇનડાયરેક્ટ સ્પીચ। જ્યારે તમને ડાયરેક્ટ સ્પીચની અંદર વાક્યની અંદર જે ડબલ ઇન્વર્ટેડ કોમાવાળું વાક્ય જો યુ કે યોરથી શરૂ થયું હોય તો તમારે લિસનરને ધ્યાનમાં રાખીને તમારે પ્રનાઉન ચેન્જ કરવાનું થશે। જેમ કે હી સેડ ટુ હર, તેણે તેણીને કહ્યું, યુ લુક નાઇસ, તો ખૂબ સરસ લાગે છે। હવે અહીંયા યુથી વાક્ય શરૂ થયું છે, યુ લુક નાઇસ, તો તમારે લિસનરને ધ્યાનમાં રાખવાનું। હવે લિસનર ક્યાં આપેલું હશે? તો સેડ ટુ, ટોલ્ડ અથવા તો સેઝ અથવા તો ટેલ્સ, આ બધાની પછી આપેલું હશે, હંમેશા કોમાની પહેલાં લિસનર આપેલું હશે। તો કોમાની પહેલાં હર આપેલું છે એટલે કે કોઈ છોકરીની વાત કરી છે એટલે તમારે યુનું સી કરવાનું રહેશે। તો અહીંયા સેટ ટુ છે એટલે ટોલ્ડ કરશું, અગાઉ આપણે વાત કરી એ પ્રમાણે લિસનર પ્રેઝન્ટ હોય ત્યારે સેટ ટુનું ટોલ્ડ થાય। હી ટોલ્ડ હર કોમાનો યુઝ દૂર કરીને ધેટ મૂકશું અને યુનું સી કરશું અને લુક નાઇસ તો લુકનું પાસ્ટ ફોર્મ લુક્ડ કરશું અને નાઇસનું નાઇસ એમને મૂકશું। તો આ રીતે વાક્ય બનશે કે તેણે તેણીને કહ્યું કે તેણી સુંદર લાગતી હતી, હી ટોલ્ડ હર ધેટ સી લુક્ડ નાઇસ। નેક્સ્ટ રૂલ છે, વેન ઇન રિપોર્ટેડ સ્પીચ ધ થર્ડ પર્સન પ્રનાઉન્સ એટલે કે સિંગ્યુલરમાં હી, હેમ, હિઝ, સી, હર, ઇટ અથવા તો પ્લુરલ ધેય, ધેમ, ધેર આર યુઝડ, ધેર રિમેઇન એઝ ઇટ ઇઝ ઇન ઇનડાયરેક્ટ સ્પીચ।
के वाक्य शुरू थाय त्यारे डबल इन्वर्टेड कोमानी अंदर जो कोई वाक्य ही सी इट धेय थी शुरू थयु होय तो तमारे इनडायरेक्ट स्पीच नी अंदर एमने मुकवानो छे, एटले के कोई प्रोनाउन में चेन्जिस नथी करवाना। अहींया एक्जाम्पल आपेलू छे, ही सेड टू हर सी लुक्स नाइस, एटले के त्रीजी व्यक्ति ने ज्यारे वात करी होय त्यारे ही सेड टू हर सी लुक्स नाइस। तो अहीं डबल इन्वर्टेड कोमा पछी जो वाक्य ही सी इट के धे आवा थर्ड पर्सन सिंग्युलर के प्लुरल प्रनाउन थी वाक्य शुरू थाय तो आपणे एने एमने मूकवानो छे, कोई चेन्ज नथी करवानो। ही सेड टू हर सी लुक्स नाइस, तेणे तेणीने कह्युं के तेणी सुंदर लागे छे। हवे इनडायरेक्ट कई रीते करशुं, ही टोल्ड हर धेट सी लुक्ड नाइस, के तेणी सुंदर लागती हती। हवे कदाच आपणा फ्रेंड माटे कोई त्रीजी व्यक्ति होय तो ए आपणा माटे पण त्रीजी व्यक्ति ज गणाय, एटले त्रीजा पुरुष एकवचन के बहुवचनमां प्रनाउनमां एटले के सर्वनाममां कोई पण प्रकारना चेन्जिस थशे नहीं, आ खास याद रखजो। नेक्स्ट आवे छे यूज से वेन देर इज नो इनडायरेक्ट ऑब्जेक्ट ओर लिस्नर, ज्यारे तमे से नो यूज करो छो मीन्स के त्यां कोई इनडायरेक्ट ऑब्जेक्ट अथवा तो लिस्नर प्रेजेंट नथी तो तमारे सेड नो सेड ज मूकवानो छे, टोल्ड नथी करवानो। जो लिस्नर प्रेजेंट होय तो टेल नो टेल्स थशे अने सेड टू नो टोल्ड थशे। ही सेड धेट ही वॉज टायर्ड, तेणे कह्युं के ते थाकी गयेलो हतो, तो अहींया कोई लिस्नर प्रेजेंट नथी एटले सेड नो सेड ज रहेशे। ऑलवेज यूज टेल वेन लिस्नर इज बींग प्रेजेंट विथ एन इनडायरेक्ट ऑब्जेक्ट, जो लिस्नर प्रेजेंट होय एटले के रिपोर्टिंग वर्ब पछी लिस्नर आपेलो होय तो तमारे से नू टेल करवानू अने सेड टू नू टोल्ड करवानू। तो अहींया तमे जो ही टोल्ड मी धेट ही वॉज टायर्ड, तेणे मने कह्युं के ते थाकी गयो हतो, कोने कह्युं तो के मने कह्युं, मी लिस्नर प्रेजेंट छे एटले टोल्ड नो यूज थयो छे अने ही वॉज टायर्ड ऑलरेडी पास्टनी अंदर छे। હવે આપણે રિપોર્ટેડ સ્પીચમાં કાળનો કઈ રીતે ચેન્જ કરશું, ટેન્સમાં શું શું ચેન્જીસ કરશું એ આપણે જોશું। નોર્મલી ધ ટેન્સ ઇન રિપોર્ટેડ સ્પીચ ઇઝ વન ટેન્સ બેક ઇન ટાઈમ ફ્રોમ ધ ટેન્સ ઇન ઇનડાયરેક્ટ સ્પીચ, તમે ડાયરેક્ટ સ્પીચમાં જે પણ વાક્ય બોલો છો એનાથી અગાઉના ટેન્સનું વાક્ય એટલે કે ભૂતકાળનું વાક્ય તમારે બનાવવાનું રહેશે। સી સેડ આઈ એમ ટાયર્ડ, સી સેડ ધેટ સી વોઝ ટાયર્ડ, द चेन्जिस आर सॉन इन द नेक्स्ट स्लाइड, अने हवे क्या काल में थी चेन्ज करिए बीजा काल में तो आप शू शू चेन्ज चेन्जिस लावाना छे, डायरेक्ट स्पीच में थी इनडायरेक्ट स्पीच में फेरवीए त्यारे ए जोईए आपणे। तो अहींया मैं आ रीते टेबल बनावेलू छे अने टेबल ने तमे प्रॉपरली स्टडी करशो तो जोई शकशो के जे डायरेक्ट स्पीच में वाक्यों आपेला छे ए टेन्सिसना वाक्यों छे अने इनडायरेक्ट स्पीच में आपणे ज्यारे चेन्जिस करीए छे त्यारे इनडायरेक्ट स्पीचना वाक्यों बनशे। तो अहीं तमने येलो हाइलाइटेड वर्ड फॉन्टनी अंदर तमने टेन्स आपेला छे, तो जो सीम्पल प्रेजेंट टेन्स में वाक्य आपेलू होय तो तमारे इनडायरेक्ट करो त्यारे नो सीम्पल पास्ट बनावानो छे। जेम के आई ऑलवेज ड्रिंक कॉफी, सी सेड, तेणीए कीधुं के हूँ दररोज कॉफी पीऊँ छूँ। इनडायरेक्ट स्पीच में आपणे सीम्पल पास्ट में कन्वर्ट करवानो छे, एटले के सी सेड धेट सी ઓલવેઝ ડ્રેન્ક કોફી, ડ્રિંકનું ડ્રેન્ક થશે, ડ્રિંક સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું ફોર્મ છે, વી વન છે અને ડ્રેન્ક છે એ વી ટુ છે, એટલે તો વર્બનું સેકન્ડ ફોર્મ છે કે જે આપણે પાસ્ટમાં યુઝ કરીએ છીએ। તો આ રીતે થશે કે સી સેડ ધેટ સી ઓલવેઝ ડ્રેન્ક કોફી। નેક્સ્ટ આવે છે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ, જો વાક્યમાં તમને એમિઝર વર્બ પ્લસ આઈએનજી એટલે કે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય આપેલું હોય તો તમારે એનું કન્ટિન્યુઅસ પાસ્ટ બનાવવાનું છે, ચાલુ વર્તમાનકાળનું ચાલુ ભૂતકાળ થશે। આઈ એમ રીડિંગ અ બુક, હી એક્સક્લેમ, કન્ટિન્યુઅસ પાસ્ટમાં થશે, હી એક્સપ્લેઇન ધેટ હી વોઝ રીડિંગ અ બુક, તો અહીંયા તમારે એમ રીડિંગનું વોઝ રીડિંગ થઈ જશે, કદાચ આર રીડિંગ હોય તો વેર રીડિંગ થઈ જશે, તો કન્ટિન્યુઅસ પ્રેઝન્ટનું થશે કન્ટિન્યુઅસ પાસ્ટ। એવી જ રીતે પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ તમને આપેલું હોય, હેવ હેઝ વી થ્રી, તો તમારે પરફેક્ટ પાસ્ટ કરવાનું છે, એટલે કે હેડ પ્લસ વી થ્રી મૂકવાનું રહેશે। આઈ હેવ વિઝિટેડ સ્પેન, હી ટોલ્ડ મી, તો પરફેક્ટ પાસ્ટની અંદર કઈ રીતે ચેન્જ કરશું આપણે, તો કે હી ટોલ્ડ મી ધેટ હી હેડ વિઝિટેડ સ્પેન, હેવ વિઝિટેડનું તમારે હેડ વિઝિટેડ કરવાનું રહેશે। એના બદલે તમને આ રીતે આપેલું હોય કે હી હેઝ વિઝિટેડ સ્પેન,
ही ટોલ્ડ મી તો પણ એ રીતે જ થશે કે હી ટોલ્ડ મી ધેટ હી હેડ વિઝિટેડ સ્પેન તો આ બંને રીતે તમે કરી શકશો એટલે હેવ ઓર હેઝ વી થ્રી આપેલું હોય તો તમારે હેડ પ્લસ વી થ્રી મૂકવાનું રહેશે નેક્સ્ટ ટેન્સ છે પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ચાલુ પૂર્ણ વર્તમાનકાળ આપેલું હોય તો તમારે પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ પૂર્ણ ભૂતકાળમાં ફેરવવાનું રહેશે તો પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ જો આ ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં વાક્ય આપેલું હોય તો તમારે ચાલુ પૂર્ણ ભૂતકાળનું વાક્ય મૂકવાનું રહેશે એટલે કે હેવ ઓર હેઝ બીન વપ પ્લસ આઈએનજી હોય તો તમારે હેડ બીન વપ પ્લસ આઈએનજી મૂકવાનું થશે અહીંયા તમને એક્ઝામ્પલ આપેલું છે ધે કમ્પ્લેન તેઓએ ફરિયાદ કરી વી હેવ બીન વેઇટિંગ ફોર આવર્સ અમે કલાકોથી તમારી રાહ જોઈએ છે તો અહીંયા પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ મેં રીતે વાક્ય બનશે ધે કમ્પ્લેન ધેટ ધે હેડ બીન વેઇટિંગ ફોર આવર્સ માત્ર તમારે વર્બને ચેન્જ કરવાનું છે બીજું કોઈ ચેન્જ નથી કરવાનું કોમા દૂર કરીને ધેટ મૂકવાનું રહેશે નેક્સ્ટ આવે છે સિમ્પલ પાસ્ટ ટેન્સ સાદો ભૂતકાળ જો તમને વાક્યમાં ડાયરેક્ટ સ્પીચમાં સાદો ભૂતકાળ આપેલું હોય તો તમારે એનું ઇનડાયરેક્ટ સ્પીચ કરો ત્યારે પૂર્ણ ભૂતકાળ એટલે કે પાસ્ટ પરફેક્ટ ટેન્સ મૂકવાનું રહેશે અહીંયા એક્ઝામ્પલ છે બિલ અરાઈવડ ઓન સેટરડે હી સેડ તેણે કહ્યું કે બિલ સેટરડેના આવ્યો તો આપણે એવું કહેવાનું છે કે તેણે એવું કહ્યું હતું કે બિલ સેટરડેના આવ્યો હતો તો અરાઈવડનું હેડ અરાઈવડ થઈ જશે હી સેડ ધેટ બિલ હેડ અરાઈવડ ઓન સેટરડે તો અરાઈવડ સિમ્પલ પાસ્ટ ફોર્મ છે અને હેડ અરાઈવડ પાસ્ટ પરફેક્ટ ફોર્મ છે તો સિમ્પલ પાસ્ટનું થશે પાસ્ટ પરફેક્ટ નેક્સ્ટ આવે છે કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ ચાલુ ભૂતકાળ જ્યારે ડાયરેક્ટ સ્પીચમાં તમને ચાલુ ભૂતકાળનું વાક્ય આપેલું હોય એટલે કે વોઝવેર વપ પ્લસ આઈએનજી આપેલું હોય તો તમારે ચાલુ પૂર્ણ વર્તમાનકાળનું વાક્ય થશે ચાલુ પૂર્ણ ભૂતકાળનું વાક્ય થશે એટલે કે હેડ બીન વપ પ્લસ આઈએનજી બનશે પરફેક્ટ કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ એટલે કે ચાલુ પૂર્ણ ભૂતકાળ કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સનું વાક્ય જોઈએ છે આપણને વી વેર લિવિંગ ઇન પેરિસ ધે ટોલ્ડ મી તેઓએ મને કહ્યું કે અમે પેરિસમાં રહેતા હતા તો હવે અહીં આપણે એવું કહેવાનું છે કે તેઓએ મને કહ્યું કે તેઓ પેરિસમાં રહેતા હતા એટલે કે બહુ પહેલાં રહેતા હતા જ્યારે આપણને વાત કરી એ પહેલાં ધે ટોલ્ડ મી ધેટ ધે હેડ બીન લિવિંગ ઇન પેરિસ તો આ રીતે તમને વોઝવેર વપ પ્લસ આઈએનજીનું વાક્ય હોય તો તમારે હેડ બીન વપ પ્લસ આઈએનજીનું વાક્ય બનાવવાનું રહેશે નેક્સ્ટ આવે છે પાસ્ટ પરફેક્ટ ટેન્સ પૂર્ણ ભૂતકાળ હવે આ ટેન્સ એવો છે કે જ્યારે તમે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ચેન્જીસ કરશો તો એ ટેન્સ એમને એમ રહેશે પૂર્ણ ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ જ રહેશે હેડ વી થ્રી આપેલું છે તો ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં જ કન્વર્ટ કરશો તો હેડ વી થ્રીનું હેડ વી થ્રી જ રહેશે એક્ઝામ્પલ જોઈએ આઈ હેડ જસ્ટ ટર્ન્ડ આઉટ ધ લાઇટ હી એક્સપ્લેઇન હી એક્સપ્લેઇન ધેટ હી હેડ જસ્ટ ટર્ન આઉટ ધ લાઇટ તો અહીંયા જસ્ટ આઈનું આપણે હી કર્યું છે બાકીની બધી વસ્તુ એમને મૂકી છે તો તમને હેડ પ્લસ વી થ્રી આપેલું હોય તો તમારે ઇનડાયરેક્ટ સ્પીચમાં હેડ પ્લસ વી થ્રી એમને મૂકી દેવાનું છે નેક્સ્ટ આવે છે સિમ્પલ ફ્યુચર ટેન્સ સાદો ભવિષ્યકાળ તમને શેલ વિલ પ્લસ વી વન આપેલું હોય ત્યારે તમારે ત્યાં શુડ બી અથવા તો વુડ બી કરવાનું રહેશે પ્રેઝન્ટ કન્ડિશનલ ટેન્સ બનાવવાનું રહેશે આઈ વિલ બી ઇન જેનેવા ઓન મંડે હી સેડ તેણે કીધું કે સોમવારે હું જેનેવામાં હોઈશ જેનેવા એક સિટીની વાત કરી છે તો તમારે આ રીતે બનાવવાનું છે હી સેડ ધેટ હી વુડ બી ઇન જેનેવા ઓન મંડે તો તમારે શેલ બી આપેલું હોય તો શુડ બી કરવાનું અને વિલ બી આપેલું હોય તો ઇનડાયરેક્ટ સ્પીચ કરો ત્યારે વુડ બી કરવાનું નેક્સ્ટ આવે છે કન્ટિન્યુઅસ ફ્યુચર ટેન્સ ચાલુ ભવિષ્યકાળ જ્યારે ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હોય તેવું દર્શાવવા માટે આપણે કન્ટિન્યુઅસ ફ્યુચર ટેન્સનો યુઝ કરીએ છીએ જ્યારે તમને શેલ વિલ પ્લસ બી પ્લસ વપ પ્લસ આઈએનજી આપેલું હોય તો તમારે સામે શેલ કે વિલનું શુડ અને વુડ કરવાનું છે બી મૂકવાનું છે અને વપ પ્લસ આઈએનજી એમને મૂકવાનું છે તો અહીંયા કન્ડિશનલ કન્ટિન્યુઅસ ટેન્સ બનશે એક્ઝામ્પલ્સ જોઈએ છે આપણે સી સેડ આઈ વિલ બી યુઝિંગ ધ કાર નેક્સ્ટ ફ્રાઈડે તો સેન્ટેન્સ ચેન્જ કઈ રીતે કરશું આપણે તો કે સી સેડ ધેટ આઈનું આપણે સી કરશું કેમ કે રિપોર્ટર સી છે વિલનું વુડ કરશું બી યુઝિંગ એમને મૂકશું ધ કાર નેક્સ્ટ ફ્રાઈડે તો આ રીતે બનશે તો વિલ બી યુઝિંગનું વુડ બી યુઝિંગ થશે નીચે શેલ બી યુઝિંગ છે તો એનું થશે શુડ બી યુઝિંગ
શી સેડ આઈ શેલ બી યુઝિંગ ધ કાર નેક્સ્ટ ફ્રાઈડે. તો ઇન્ડાયરેક્ટ સ્પીચમાં થશે શી સેડ ધેટ શી શુડ બી યુઝિંગ ધ કાર નેક્સ્ટ ફ્રાઈડે. લાસ્ટ ટેન્સ આવે છે પરફેક્ટ ફ્યુચર ટેન્સ. વિલનું સેન્ટેન્સ હોય ત્યારે પરફેક્ટ ફ્યુચર ટેન્સ એટલે કે પૂર્ણ ભવિષ્યકાળ, અને પરફેક્ટ ફ્યુચર ટેન્સમાં વિલ આપેલું હશે ત્યાં તમારે ઇન્ડાયરેક્ટમાં વુડ કરવાનું છે, બાકી કોઈ ચેન્જ નથી કરવાના. જ્યાં વિલ હોય ત્યાં વુડ, અને જ્યાં શેલ હોય ત્યાં શુડ. હી સેડ આઈ વિલ હેવ ફિનિશ ધ ટાસ્ક પરફેક્ટ ફ્યુચર ટેન્સમાં બનશે. ઇન્ડાયરેક્ટ સ્પીચમાં હી સેડ ધેટ હી વુડ હેવ ફિનિશ ધ ટાસ્ક. માત્ર વિલનું વુડ કર્યું છે, બીજા કોઈ ચેન્જીસ આપણે નથી કરવાના. હવે નેક્સ્ટ જોયો છે યુ ડુ નોટ નીડ ટુ ચેન્જ ધ ટેન્સ ઇફ ધ રિપોર્ટિંગ વર્બ ઇઝ ઇન ધ પ્રેઝન્ટ ઓર ફ્યુચર ઓર ઇફ ધ ઓરિજિનલ સ્ટેટમેન્ટ વોઝ અબાઉટ સમથિંગ ધેટ ઇઝ સ્ટીલ ટ્રુ. વિદ્યાર્થીઓ એક વસ્તુ ખાસ યાદ રાખજો કે રિપોર્ટિંગ વર્બ તમને ભૂતકાળમાં આપેલું છે તો જ તમારે વાક્યનો કાળ ચેન્જ કરવાનો છે. જો રિપોર્ટિંગ વર્બ તમને પ્રેઝન્ટ કે ફ્યુચરમાં આપેલું છે તો તમારે ડબલ ઇન્વર્ટેડ કોમાવાળું જે ડાયરેક્ટ સ્પીચનું વાક્ય છે એમાં કોઈ કાળમાં ચેન્જીસ કરવાનો નથી. પ્લસ કોઈ વ્યક્તિનું બોલાયેલું વાક્ય છે જે સનાતન સત્ય છે તો એમાં પણ તમારે કાળમાં કોઈ ચેન્જીસ કરવાનો નથી. જેમ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, કોઈ વ્યક્તિ એવું બોલશે તો આપણે એવું નહીં કહીએ કે સૂર્ય પૂર્વમાં ઉગતો હતો, અત્યારે પણ ઉગે છે અને ફ્યુચરમાં પણ ઉગશે. તો સનાતન સત્ય કોઈ વાક્ય હોય, કોઈ વૈજ્ઞાનિક નિયમો હોય, કોઈ સારા સંસ્કાર હોય કે જે પહેલાં પણ હતા, અત્યારે પણ છે, ફ્યુચરમાં પણ હશે, તો એમાં આપણે કોઈ ચેન્જીસ નહીં કરીએ. અહીંયા એક્ઝામ્પલ્સ આપેલા છે હી સેઝ, તો સેઝ છે સિમ્પલ પ્રેઝન્ટ એસું વાક્ય છે. રિપોર્ટિંગ વર્બ તરીકે તમને સેઝ, વિલ સે અથવા તો સે આપેલું હોય તો વાક્યમાં કોઈ ચેન્જ કરવાના નથી. હી સેઝ આઈ હેવ મિસ ધ ટ્રેન બટ આઈ વિલ કેચ ધ નેક્સ્ટ વન, કે મેં ટ્રેન મિસ કરી દીધી છે પણ હું બીજી ટ્રેન પકડી લઈશ. હવે અહીંયા થશે હી સેઝ ધેટ આઈનું હી કરશું, કેમ કે હી બોલે છે. હી આઈની સાથે હેવ આવે પણ હીની સાથે હેઝ આવે, તો હી હેઝ મિસ ધ ટ્રેન બટ હી વિલ કેચ ધ નેક્સ્ટ વન. તો આ રીતે થશે, વાક્યના કાળમાં કોઈ ચેન્જીસ નહીં થઈ, આપણે માત્ર પ્રનાઉનમાં ચેન્જીસ કર્યા છે. સેકન્ડ રૂલ છે ધીસ મોડેલ વર્બ્સ. મોડેલ વર્બ કોને કહેવાય છે? કે સહાયકારક ક્રિયાપદો જે વાક્યમાં મુખ્ય ક્રિયાપદના અર્થમાં વધારો કરવાનું કામ કરે છે. જેમ કે વિલ, વુડ, શેલ, શુડ, કેન, મે, માઇટ, કુડ, શુડ, ઓટ ટુ, મસ્ટ, આ બધા મોડેલ વર્બ છે. મોડેલ વર્બનું કોઈ અલગ મિનિંગ નથી હોતો, પણ માત્ર મુખ્ય ક્રિયાપદના અર્થમાં વધારો કરવાનું કામ કરે છે. જેમ કે તમે અંગ્રેજી બોલો છો અને તમે અંગ્રેજી બોલી શકો છો, તો જ્યારે હું એવું કહીશ કે બોલી શકો છો મીન્સ કે તમારી સ્કિલ બતાવે છે. યુ સ્પીક ઇંગ્લિશ અને યુ કેન સ્પીક ઇંગ્લિશ, તો કેન અથવા તો માઇટ, કુડ, વુડ એ મુખ્ય ક્રિયાપદના અર્થમાં વધારો કરવાનું કામ કરે છે. તો જ્યારે આ મોડેલ વર્બનો યુઝ ડાયરેક્ટ સ્પીચમાં થયેલો હોય, જ્યારે આપણે એનું ઇનડાયરેક્ટ સ્પીચમાં ચેન્જ કરીએ ત્યારે આમાં કોઈ પણ પ્રકારના ચેન્જ નહીં કરીએ, એને એમને મૂકી દેશું. એક્ઝામ્પલ્સ, વી એક્સપ્લેન ધેટ ઇટ કુડ બી ડિફિકલ્ટ ટુ ફાઇન્ડ અવર હાઉસ. હવે આ વાક્ય છે ઇનડાયરેક્ટ સ્પીચમાં છે, આમાં કોઈ ચેન્જ નહીં કરીએ, એમને એમ રહેશે. સી સેડ ધેટ સી માઇટ બ્રિંગ અ ફ્રેન્ડ ટુ ધ પાર્ટી. તો મોડેલ વર્બનું ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં ચેન્જ કરવો ત્યારે મોડેલ વર્બ એમનેમ રહેશે, એમાં કોઈ પણ પ્રકારના ચેન્જીસ આપણે નથી કરવાના. નેક્સ્ટ આવે છે ટાઈમ એન્ડ પ્લેસ રેફરન્સ ચેન્જ વેન યુઝિંગ રિપોર્ટેડ સ્પીચ. હવે જ્યારે ડાયરેક્ટ સ્પીચમાં વાત થતી હોય, એ જ સ્પીચ રિપીટ કરીને તમે ત્રીજી વ્યક્તિને કે ચોથી વ્યક્તિને વાત કરો, ત્યારે તમે અગાઉની જે વાત કરો છો એમાં સમયમાં ચેન્જીસ કરવા પડે છે. જ્યારે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવો ત્યારે અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે આઈ વિલ સી યુ હિયર ટુમોરો. સી સેડ, તેણીએ કીધું કે હું તમને આવતીકાલે અહીંયા મળીશ. તો અહીંયા ટાઈમમાં ચેન્જીસમાં ટુમોરોનું થશે ધ નેક્સ્ટ ડે. સી સેડ ધેટ સી વુડ સી મી ધેર ધ નેક્સ્ટ ડે. તેણીએ મને કહ્યું કે તેણી મને બીજા દિવસે ત્યાં મળશે. તો આ રીતે સમયમાં અને પ્લેસમાં શું શું ચેન્જીસ કરવાના રહેશે જ્યારે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવીએ ત્યારે, એ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ છે. ધ ટાઈમ પ્લેસ રેફરન્સ ચેન્જ વેન યુઝિંગ રિપોર્ટેડ સ્પીચ આર શોન બિલો. તમને નીચે સમય આપેલા છે કે ડાયરેક્ટ સ્પીચમાં જે સમય હોય એનું ઇનડાયરેક્ટ સ્પીચ કરીએ ત્યારે શું બનશે, અને દરેકના એક એક એક્ઝામ્પલ મેં મૂકેલા છે.
ફર્સ્ટ છે ટુડે, ટુડે એટલે આજે, તો ઇનડાયરેક્ટ સ્પીચમાં થશે તે દિવસે એટલે કે ધેટ ડે. તો તમારે ડાયરેક્ટ સ્પીચમાં ટુડે આપેલું હોય તો ઇનડાયરેક્ટ સ્પીચમાં એનું ધેટ ડે કરવાનું રહેશે, ટુડેનું ધેટ ડે થશે. આઈ સો હિમ ટુડે, સી સેડ, તો ઇનડાયરેક્ટ થશે સી સેડ ધેટ સી હેડ સીન હિમ ધેટ ડે, તો ટુડેનું ધેટ ડે થશે. નેક્સ્ટ આવે છે યસ્ટરડે, યસ્ટરડે એટલે ગઈકાલે, યસ્ટરડે એટલે ગઈકાલે એનું જ્યારે ઇન્ડાયરેક્ટ સ્પીચ કરશો તો થશે બે દિવસ પહેલાં અથવા તો ધ ડે બિફોર અથવા ધ પ્રીવિયસ ડે. આઈ સો હિમ યસ્ટરડે સી સેડ, તમને યસ્ટરડે આપેલું હોય ડાયરેક્ટ સ્પીચમાં તો ઇન્ડાયરેક્ટ સ્પીચમાં તમારે કરવાનો છે ધ ડે બિફોર અથવા તો ધ પ્રીવિયસ ડે, બેમાંથી એક, બંને નથી લખવાના. સી સેડ ધેટ સી હેડ સીન હિમ ધ ડે બિફોર અથવા તો ધ પ્રીવિયસ ડે. નેક્સ્ટ આવે છે ધ ડે બિફોર યસ્ટરડે, ભૂતકાળમાં પરમ દિવસે, જેમ કે આજે કદાચ આજે શુક્રવાર છે, ગઈકાલનો દિવસ તો કે ગુરુવાર હોય અને એના પહેલાંનો દિવસ બુધવાર હોય, તો બે દિવસ પહેલાંને પણ ભૂતકાળમાં આપણે પરમ દિવસ કહી શકીએ. તો ધ ડે બિફોર યસ્ટરડે એટલે પરમ દિવસની વાત કરી હોય ભૂતકાળમાં પરમ દિવસની, તો તમારે ઇન્ડાયરેક્ટ સ્પીચમાં ચેન્જ કરો ત્યારે ટુ ડેઝ બિફોર લખવાનું રહેશે, એટલે કે બે દિવસ પહેલાં. આઈ મેટ હર ધ ડે બિફોર યસ્ટરડે સી હી સેડ, તેણે કહ્યું કે ગઈકાલે, સોરી, એક દિવસ પરમ દિવસે હું તેણીને મળ્યો, તો ઇન્ડાયરેક્ટ થશે હી સેડ ધેટ હી હેડ મેટ હર ટુ ડેઝ બિફોર, તેણે કહ્યું કે તે તેણીને બે દિવસ પહેલાં મળ્યો. તો ધ ડે બિફોર યસ્ટરડે આપેલું હોય તો તમારે ટુ ડેઝ બિફોર કરવાનું રહેશે. નેક્સ્ટ આવે છે ટુમોરો, ટુમોરોનું થશે ધ નેક્સ્ટ ડે અથવા તો ધ ફોલોઈંગ ડે, બેમાંથી કોઈ પણ એક. આઈ વિલ સી યુ ટુમોરો હી સેડ, તેણે કહ્યું કે હું તમને કાલે મળીશ, ઇન્ડાયરેક્ટ થશે હી સેડ ધેટ હી વુડ સી મી ધ નેક્સ્ટ ડે, ટુમોરોનું થશે નેક્સ્ટ ડે એટલે કે બીજા દિવસે. નેક્સ્ટ આવે છે ધ ડે આફ્ટર ટુમોરો, હવે ભવિષ્યમાં જેમ પરમ દિવસ હોય એ રીતે, જેમ કે આજે કદાચ સોમવાર હોય તો મંગળવાર ટુમોરો થશે અને બુધવાર છે ડે આફ્ટર ટુમોરો થશે એટલે કે ભવિષ્યનો પરમ દિવસ. તો ધ ડે આફ્ટર ટુમોરો આપેલું હોય તો તમારે લખવાનું છે ટુ ડેઝ લેટર અથવા તો ઇન ટુ ડેઝ ટાઈમ. વી વિલ કમ ધ ડે આફ્ટર ટુમોરો ધે સેડ, તેઓએ કહ્યું કે અમે પરમ દિવસે આવશું, તો ઇન્ડાયરેક્ટ સ્પીચમાં આપણે એ રીતે કરશું કે ધે સેડ ધેટ ધે વુડ કમ ઇન ટુ ડેઝ ટાઈમ અથવા તો ટુ ડેઝ લેટર, તેઓએ કહ્યું કે તે લોકો બે દિવસમાં આવશે. નેક્સ્ટ આવે છે નેક્સ્ટ વીક, નેક્સ્ટ મંથ, નેક્સ્ટ યર, આવતું અઠવાડિયું, આવતો મહિનો અને આવતું વર્ષ. જ્યારે તમને આ રીતે સમય આપેલો હોય તો ઇન્ડાયરેક્ટ સ્પીચમાં આપણે કરશું નેક્સ્ટ હશે ત્યાં ધ ફોલોઈંગ થઈ જશે, ધ ફોલોઈંગ વીક, ધ ફોલોઈંગ મંથ અને ધ ફોલોઈંગ યર. આઈ હેવ એન અપોઇન્ટમેન્ટ નેક્સ્ટ વીક, સી સેડ, સી સેડ ધેટ સી હેડ એન અપોઇન્ટમેન્ટ ધ ફોલોઈંગ વીક. તમને નેક્સ્ટ મંથ આપેલું હોય તો ધ ફોલોઈંગ મંથ લખી શકો અને નેક્સ્ટ યર આપેલું હોય તો ધ ફોલોઈંગ યર લખી શકો. પછી આવે છે ભૂતકાળમાં તમારે કોઈ ટાઈમ બતાવવો છે, તો લાસ્ટ વીક એટલે ગયું અઠવાડિયું, લાસ્ટ મંથ ગયો મહિનો અને લાસ્ટ યર ગયા વર્ષે, આવું બતાવવું હોય તો તમે ઇન્ડાયરેક્ટ સ્પીચમાં એ રીતે કરશો ધ પ્રીવિયસ વીક, ધ પ્રીવિયસ મંથ અને ધ પ્રીવિયસ યર. આઈ વોઝ ઓન હોલિડે લાસ્ટ વીક, હી ટોલ્ડ અસ, હી ટોલ્ડ અસ ધેટ હી હેડ બીન ઓન હોલિડે ધ પ્રીવિયસ વીક. તમને કદાચ લાસ્ટ મંથ આપેલું છે તો ધ પ્રીવિયસ મંથ લખી શકો, લાસ્ટ યર આપેલું છે તો ધ પ્રીવિયસ યર લખી શકો. એના પછી આવે છે એગો, એગો એટલે કે અમુક ચોક્કસ સમય પહેલાં, અને એગોનું થશે બિફોર, બિફોર એટલે પણ એક અમુક સમય પહેલાં. જ્યારે અચોક્કસ સમય પહેલાં હોય તો એગો કહી શકીએ અને એક ચોક્કસ સમય પહેલાં હોય તો બિફોર કહી શકીએ. તો જો તમને ડાયરેક્ટ સ્પીચમાં એગો આપેલું છે તો તમારે ઇનડાયરેક્ટ સ્પીચમાં એનું બિફોર કરી દેવાનું છે. આઈ સો હર અ વીક અગો હી સેડ, હી સેડ ધેટ હી હેડ સીન હર અ વીક બિફોર. નેક્સ્ટ આવે છે સમય બતાવવા માટે, જ્યારે આપણે કહીએ આ વીકમાં, આ દિવસે, આ અઠવાડિયામાં, તો એના માટે ધીસનો યુઝ કરીએ છીએ. તો જ્યારે તમને કોઈ સમય બતાવવા માટે ધીસનો યુઝ કરેલો હોય તો તમારે ઇનડાયરેક્ટ સ્પીચમાં ધેટ કરવાનું છે, ધીસનું ધેટ થઈ જશે. આઈ એમ ગેટિંગ અ ન્યુ કાર ધીસ વીક, સી સેડ, તેણીએ કહ્યું કે આ અઠવાડિયામાં હું નવી કાર લઉં છું, તો ઇનડાયરેક્ટ થશે સી સેડ ધેટ સી વોઝ ગેટિંગ અ ન્યુ કાર ધેટ વીક, તો ધીસ વીકનું થશે ધેટ વીક.
नेक्स्ट आवे छे धीस अने देट। जो तमने एडजेक्टिव ना फॉर्म में यूज करेला होय एटले के तमने कोई चोक्कस वस्तु बताई होय के आ शर्ट अथवा तो पेलो शर्ट, तो ए रीते तमने कोई नाउन नी पेला धीस के धेट अधीस आपेलू होय तो तमारे नु तेनु धेट करवानु छे। कदाच धेट आपेलू छे तो धेट नु धेट एमने एम राखवानु छे, एनु कोई चेन्ज नथी करवानु। Do you like this shirt? He asked. તેણે પૂછ્યું કે તમને આ શર્ટ ગમે છે? He asked if I like that shirt. તો this શર્ટનું that શર્ટ થશે। હવે અહીંયા અમુક સમય બતાવવા માટેના શબ્દો આપેલા છે, એમાં હિયર એટલે સમય બતાવતા શબ્દો આપણે જોયા, હવે આ પ્લેસ બતાવે છે। તો અહીંયા છે હિયર, હિયર એટલે અહીંયા, તો ઇન્ડાયરેક્ટ સ્પીચમાં હિયરનું ધેર કરશું, ધેર એટલે ત્યાં, ધીસ એટલે આ, ધોઝ એટલે પહેલાં, ધીસનું ધોઝ કરશું, નાવ એટલે હવે અને ધેન એટલે ત્યારે તે સમયે ભૂતકાળમાં, તો નાવનું ધેન થશે, ધસ એટલે આ રીતે અને સો એટલે તે રીતે, તો ધસનું સો થશે, જસ્ટ એટલે હમણાં જ અને ધેન એટલે ત્યારે, તો જસ્ટનું ધેન થશે, કમ, કમ એટલે આવે છે અને આપણે એવું કહેશું કે ત્યારે ગયેલા, તો કમનું ગો થશે, ટુ નાઇટ એટલે આ રાત્રિએ અને ઇન્ડાયરેક્ટ સ્પીચ કરશો એટલે ટુ નાઇટનું ધેટ નાઇટ થઈ જશે એટલે કે તે રાત્રિએ। હવે બીજા જે પ્રનાઉન્સમાં જે ચેન્જીસ કરવાના છે એ આપણે જોઈએ। ઇન જનરલ પર્સનલ પ્રનાઉન્સ ચેન્જ ટુ થર્ડ પર્સન સિંગ્યુલર ઓર પ્લુરલ એક્સેપ્ટ વેન ધ સ્પીકર રિપોર્ટ્સ હિઝ ઓન વર્ડ્સ। જ્યારે વ્યક્તિ પોતાના બોલાયેલા શબ્દો બોલે ત્યારે ત્રીજો પુરુષ એકવચન કે બહુવચનમાં આપણે શું શું ચેન્જ કરવાના છે એ જોઈએ। હવે આ ફર્સ્ટ પર્સન પ્રનાઉન છે આઈ, મી, માય અને માઇન, આ સેકન્ડ પર્સન પ્રનાઉન છે યુ, યોર, યોર્સ, આ થર્ડ પર્સન સિંગ્યુલર છે હિમ, હિઝ, હર, હર્સ, બોય માટે હિમ કે હિઝ અને ગર્લ્સ માટે હર કે હર્સ। ત્યાર પછી ફર્સ્ટ પર્સન પ્લુરલ વી, અસ, અવર અને અવર્સ, સેકન્ડ પર્સન યુ, યોર, યોર્સ અને થર્ડ પર્સન પ્લુરલ ધે, ધેર અને ધેર્સ। તો આ જે પ્રનાઉન્સ છે એમાં આપણે શું શું ચેન્જીસ કરશું એ જોઈએ। હી સેડ ટુ હર આઈ લાઈક યોર ન્યૂ કાર। હવે જ્યારે મેં તમને વાત કરેલી છે કે ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર વાક્ય શરૂ થાય અને એમાં આઈ આપેલું છે તો તમારે રિપોર્ટરને ધ્યાનમાં રાખીને તમારે ચેન્જીસ કરવાના છે। પહેલું વાક્ય જોઉં, હી ટોલ્ડ હર ધેટ હી લાઈક હર ન્યૂ કાર। તેણે તેણીને કહ્યું કે તેને તેની તમારી નવી કાર ગમે છે। કોની નવી કાર? તો કે લિસનરની। લિસનર કોણ છે? તો કે હર ગર્લ છે, એટલે આપણે યોરનું હર કર્યું અને ન્યૂ કારનું ન્યૂ કાર રાખ્યું છે। નેક્સ્ટ આવે છે આઈ સેડ આઈ એમ ગોઈંગ ટુ માય ફ્રેન્ડ્સ હાઉસ। મેં કહ્યું કે હું મારા ફ્રેન્ડના ઘરે જાઉં છું। તો આઈ છે સેન્ટેન્સ સ્ટાર્ટિંગમાં થાય છે, અહીંયા રિપોર્ટર આય જ છે તો એમાં કોઈ ચેન્જ નહીં થાય, એમનું એમ રહેશે। આઈ સેડ ધેટ આઈ વોઝ ગોઈંગ ટુ માય ફ્રેન્ડ્સ હાઉસ, કેમ કે વ્યક્તિ જ્યારે પોતાની વાત કરતો હોય અને પોતાની જ વાત બીજાને ફરીથી રિપીટ કરે છે તો એ વાત એમને એમ રહેશે, એના પ્રનાઉનમાં કોઈ ચેન્જીસ નહીં થઈ। હવે અહીંયા ડાયરેક્ટ સ્પીચમાંથી ઇન્ડાયરેક્ટ સ્પીચમાં જ્યારે રિપોર્ટિંગ વર્બ્સને આપણે ચેન્જ કરીએ છીએ ત્યારે શું શું ચેન્જ કરવાના છે એ જોઈએ। તો અહીંયા છે સેઇસનું સેઇસ રહેશે, સેઇઝ ટુનું ટેન્સ થશે, ટુ આપેલું છે મીન્સ કે કોઈ લિસનર પ્રેઝન્ટ હશે, તો સેઇઝ ટુ હોય તો તમારે ટેલ્સ કરવાનું છે, સે ટુ કરેલું છે તો ટેલ કરવાનું છે, સેડ છે તો સેડ કરવાનું છે, સેડ ટુ કરેલું છે તો તમે ટોલ્ડ કરવાનું છે અને ઇમ્પેરેટિવ સેન્ટેન્સમાં તમે સ્ટેટેડ, આન્સર્ડ, રિપ્લાઇડ એવું પણ કરી શકો। કાંઈ પણ ખ્યાલ નથી આવતો તો સેડ ટુનું ટોલ્ડ કરી દો તો પણ ચાલે। હવે આપણે જોવાના છે હકાર વાક્યો આપણે જોયા, હવે આપણે જોવાના છે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થવાચક વાક્યો। હવે અહીંયા પ્રશ્નાર્થવાચક વાક્યમાં જેમ હકાર વાક્યમાં આપણે કોમા દૂર કરીને ધેટ મૂકતા હતા, અહીંયા તમારે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સની અંદર જેમ ડાયરેક્ટ સ્પીચમાંથી ઇન્ડાયરેક્ટ સ્પીચમાં ફેરવતા હતા ત્યારે સે, ટેલ અથવા તો વિલ સે એવું યુઝ કરતા હતા, સેડ યુઝ કરતા હતા, ટોલ્ડ યુઝ કરતા હતા, અહીંયા તમારે પ્રશ્ન પૂછવાના છે એટલે તમારે આસ્ક અથવા તો ઇન્ક્વાયરી ઓફ યુઝ કરવાનું રહેશે રિપોર્ટિંગ વર્બ તરીકે। રિપોર્ટિંગ વર્બ શું છે તમને ખ્યાલ છે? સબ્જેક્ટ પછી જે આવે એને રિપોર્ટિંગ વર્બ કહેવાય છે। તો પ્રશ્નાર્થવાચક વાક્યોમાં તમારે સેઝ, ટેલ્સ જે પણ આપેલું હોય એને ચેન્જ કરીને આસ્ક અથવા ઇન્ક્વાયરી ઓફ મૂકવાનું રહેશે।
કન્જેક્શન તરીકે તમારે શું મૂકવાનું છે તો એ જોઈ લઈએ. જે આપણે હકાર વાક્યમાં ધેટ મૂકતા હતા અહીંયા આપણે ધેટ નથી મૂકવાનું. ઇફ ધ ક્વેશ્ચન યસ ઓર નો ક્વેશ્ચન ઇઝ આસ્ક વિથ ઓક્ઝિલરી વર્બ્સ લાઇક એમ, ઇઝ, આર, વોઝ, વેર, હેવ, હેઝ, હેડ, ડુ, ડઝ, ડીડ, શેલ, વિલ, કેન, મે, મસ્ટ, શુડ, વુડ, યુઝ ઇફ ઓર વેધર એઝ અ કન્જક્શન. તમને ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં વાક્યને ફેરવો ત્યારે બે પ્રકારના પ્રશ્ન પૂછાશે. એક તો એવા પ્રકારના પ્રશ્ન હશે કે જેમાં ક્રિયાપદથી શરૂ થયું હશે, જેમ કે આર યુ હેપી, એમ આઈ રાઇટ ઓર રોંગ, ઇઝ સી યોર ફ્રેન્ડ, આ રીતે ટુ બીના ફોર્મથી એમ ઇઝ આરથી લઈ અને શુડ વુડ સુધીના તમને બ્રેકેટમાં આપેલા છે. જો આ શબ્દથી વાક્ય શરૂ થતું હોય તો એનો આન્સર માત્ર યસ કે નોમાં જ આવે છે. જેમ કે આર યુ હેપી, તમે ખુશ છો, તો તમે હા કે ના જ કહેશો. હું તમને એવું કહીશ કે ઇઝ ધીસ યોર બેગ, આ તમારી બેગ છે, તો તમે હા કે ના જ કહેશો. તો આ છે ટુ બીના ફોર્મ, એટલે કે એમ ઇઝ આર, વોઝ, વેર, હેવ, હેઝ, હેડ, ડુ, ડઝ, ડીડ, શેલ, વિલ, કેન, મે, મસ્ટ, શુડ, વુડ, આ જે શબ્દોથી વાક્ય શરૂ થાય છે, પ્રશ્ન શરૂ થાય છે, તેનો આન્સર માત્ર હા કે નામાં જ આવે છે, અને એટલે આ પ્રકારના વાક્યોને યસનો ક્વેશ્ચન્સ કહેવાય છે. જો આ શબ્દોથી વાક્ય શરૂ થયું તો તમારે કન્જક્શન તરીકે એટલે કે ધેટને બદલે ઇફ કે વેધર મૂકવાનું રહેશે. નેક્સ્ટ નિયમ છે કે માત્ર વર્બથી જ પ્રશ્ન શરૂ નહીં થાય, ડબલ્યુએચ વર્ડથી પણ શરૂ થઈ શકે, જેમ કે વોટ, હુ, વાય, હુઝ, વીચ, વેર, વેન. તો આ જ્યારે ડબલ્યુએચ વર્ડથી વાક્ય શરૂ થાય તો તમારે કન્જક્શન તરીકે ડબલ્યુએચ વર્ડને એમને મૂકવાનો છે, કોઈ પણ પ્રકારના ચેન્જીસ નથી કરવાના. ઇફ ધ ક્વેશ્ચન ઇઝ આસ્ક વિથ ધ ડબલ્યુએચ વર્ડ્સ લાઇક વોટ, which, who, whom, whose, when, where, why, how, જ્યારે આ પ્રકારના શબ્દોથી વાક્યની શરૂઆત થાય તો તમારે કન્જક્શન તરીકે આ જ શબ્દને મૂકવાના છે, બીજા કોઈ પણ કન્જક્શન મૂકવાના નથી. હવે અહીંયા યસનો ક્વેશ્ચન્સ એટલે કે જે વર્બથી ક્રિયાપદથી અથવા તો ટુ બીના ફોર્મથી જે સેન્ટેન્સ શરૂ થાય છે એ આપણે જોઈએ છે. અહીંયા તમારે કન્જક્શન તરીકે ઇફ કે વેધર મૂકવાનું રહેશે. અને ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ પ્રશ્નાર્થવાચક વાક્ય હોય એટલે રિપોર્ટિંગ વર્બ તરીકે તમારે દરેક જગ્યાએ આસ્ક અથવા તો ઇન્ક્વાયરી ઓફ બેમાંથી તમને જે યોગ્ય લાગે એ મૂકવાનું રહેશે. પહેલું વાક્ય છે, હી સેડ ટુ મી, આર યુ હેપી, તેણે મને કહ્યું, તમે ખુશ છો. હવે અહીંયા મને વાત કરી છે એટલે કોને પૂછ્યું છે, કોને, તો કે લિસનરને પૂછ્યું છે. તો હી સેડ ટુ મીનું થશે હી આસ્ડ મી, કોમા દૂર કરીને ઇફ મૂકશું, આર યુ હેપી. હવે જ્યારે પ્રશ્નાર્થવાચક વાક્યનું ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટમાં ચેન્જ કરીએ ત્યારે બે કન્ડિશન ખાસ ધ્યાનમાં રાખવાની. એક કે વાક્યને તમારે હકાર વાક્યમાં કન્વર્ટ કરવાનું છે. આર યુ હેપી છે તો એનું કરવાનું છે યુ આર હેપી, અને પછી એ વાક્યને તો અમારે ભૂતકાળ કરવાનું છે. આ બે વસ્તુ ખાસ યાદ રાખજો તો તમને કોઈ પણ પ્રકારના ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ છે ઇઝીલી આવડી જશે. કોઈ પણ પ્રશ્નાર્થવાચક વાક્યને સૌથી પહેલાં એનું હકાર વાક્ય બનાવવાનું અને પછી એનું ભૂતકાળ બનાવવાનું, બસ આ બે વસ્તુ કરશો એટલે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં કન્વર્ટ કરવું બહુ ઇઝી થઈ જશે. તો તમારે વાક્ય જે છે એને તમારે પ્રશ્નાર્થવાચક વાક્યમાંથી એને હકાર વાક્ય બનાવવાનું, અને હકાર વાક્ય બનાવીને પછી તમારે પાસ્ટનું ફોર્મ આપવાનું રહેશે. જેમ કે આર યુ હેપી છે તો આઈ વોઝ, આઈ એમ હેપી, અથવા તો યુ આર હેપી, અને પછી યુનું આપણે કરવાનું છે આઈ, કેમ કે લિસનર છે. જ્યારે યુથી તમે વાક્ય શરૂ થાય તો તમારે લિસનરને ધ્યાનમાં રાખીને પ્રનાઉન ચેન્જ કરવાનું હોય, તો અહીંયા લિસનર મી છે એટલે મીનું આઈ કર્યું છે, આઈ વોઝ હેપી, આ રીતે સેન્ટેન્સ બનશે. નેક્સ્ટ સેન્ટેન્સ છે, સી સેડ ટુ મી, હેવ યુ સીન અ લાયન, તેણીએ મને કહ્યું કે તમે લાયન જોયો છો. તો અહીંયા હેવ યુ સીન અ લાયન, તો હેવ છે એ ટુ બીનું ફોર્મ છે એટલે આપણે કન્જક્શન તરીકે ઇફ મૂકશું. સી આસ્ક મી ઇફ, હેવ યુ સીન અ લાયન મીન્સ યુ હેવ સીન અ લાયન, તો યુનું આપણે લિસનર પ્રેઝન્ટ મી છે એટલે આઈ કરશું. એટલે અગેઇન ઉપર હતું એ રીતે જ કે લિસનર જ્યારે પ્રેઝન્ટ હોય અને તમને આવી રીતે આપેલું હોય, યુ આપેલું હોય, તો તમારે યુનું તમારે આઈ કરવાનું રહેશે. ઇફ આઈ હેડ સીન અ લાયન,
હેવ નું હેડ કર્યું છે, સીન નું સીન એમનેમ મૂક્યું છે અને અ લાયન એમનેમ છે. રીના સેડ ટુ મી, ડુ યુ નો ઇંગ્લિશ? રીનાએ મને પૂછ્યું કે તમને ઇંગ્લિશ આવડે છે. હવે અહીંયા સેડ ટુ નું ઇન્ક્વાયરી ઓફ કર્યું છે, તમે આસ પણ કરી શકો, બેમાંથી કોઈ પણ એક મૂકી શકો. રીના ઇન્ક્વાયરી ઓફ મી, કોમા દૂર કરીને આપણે ઇફ મૂકવાનું છે. ડુ યુ નો ઇંગ્લિશ? તમને ઇંગ્લિશ આવડે છે? હવે એનું હકાર થશે યુ નો ઇંગ્લિશ. તો યુ નો ઇંગ્લિશ, યુનું આપણે જ્યારે શરૂ થાય ત્યારે લિસનરને ધ્યાનમાં રાખીને, એટલે કે મીને ધ્યાનમાં રાખીને આઈ કરવાનું છે. તો આપણે એવું કહી શકીએ આઈ નો ઇંગ્લિશ, અને એનું પાસ્ટ કરો એટલે કે આઈ ન્યુ ઇંગ્લિશ. નેક્સ્ટ છે આર યુ બ્રિટિશ ઓર અમેરિકન? હી આસ્ક્ડ મી. He asked me, are you British or American? Means, you are British or American? જ્યારે આપણે એનું હકાર કરીએ ત્યારે, તો યુ થી શરૂ થયું છે અગેઇન સેન્ટેન્સ, તો તમારે મીને ધ્યાનમાં રાખીને આઈ મૂકવાનું રહેશે. આર છે એનું વર્સ કરશું અને બ્રિટિશ ઓર અમેરિકન એમ નેમ રાખશું. તો ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે કોઈ પણ વાક્ય આઈથી શરૂ થયું હોય તો તમારે રિપોર્ટરને ધ્યાનમાં રાખીને પ્રનાઉન ચેન્જ કરવાનું, અને યુથી શરૂ થયું હોય ત્યારે લિસનરને ધ્યાનમાં રાખીને. Is it raining? She asked if it was raining. She asked મૂક્યું છે કન્જેક્શન તરીકે, ઇફ મૂક્યું છે, ઇટ નું ઇટ મૂક્યું છે, અને ઇટ ઇઝ રેઇનિંગ નું આપણે ઇટ વોઝ રેઇનિંગ કરવાનું છે. નેક્સ્ટ આવે છે હેવ યુ ગોટ અ કોમ્પ્યુટર? હી આસ્ક્ડ મી. તેણે મને પૂછ્યું કે તમે કોમ્પ્યુટર લીધું છે. તો અહીંયા થશે આસ્ટ આપેલું છે, એટલે આસ્ટમાં કોઈ ચેન્જીસ નહીં કરીએ, એમને મૂકશું. તો તમે એમ પણ કહી શકો હી વોન્ટેડ ટુ નો, અથવા તો હી આસ્ક્ડ મી. ઇફ કે વેધર બેમાંથી એક મૂકી શકો, એટલે વેધર મૂક્યું છે અહીંયા. હેવ યુ ગોટ અ કોમ્પ્યુટર? તમે કોમ્પ્યુટર મેળ લીધું છે, તો આપણે કહી શકીએ કે આઈ હેવ અ કોમ્પ્યુટર, અથવા તો આઈ હેવ ગોટ અ કોમ્પ્યુટર. તમે એનું કરી શકશો કે આઈ હેડ અ કોમ્પ્યુટર. તો તમારે કોઈપણ વાક્યને હકાર બનાવવાનું છે અને પછી એનો ભૂતકાળ કરવાનો છે. કેન યુ ટાઈપ? સી આસ્ક્ડ મી કેન યુ ટાઈપ. તમે ટાઈપ કરી શકો છો, તો એનો આન્સર હકાર થશે કે યુ કેન ટાઈપ. હવે યુ હોય ત્યારે મીને ધ્યાનમાં રાખીને આઈ કરવાનું રહેશે, અને કેનનું આપણે કુડ કરવાનું રહેશે, કેમ કે આપણે ભૂતકાળ બનાવવાનું છે. ડીડ યુ કમ બાય ટ્રેન? હી ઇન્ક્વાયરી ઓફ મી. તેણે મને પૂછ્યું કે તમે ટ્રેન દ્વારા આવો છો. તો હી ઇન્ક્વાયરી ઓફ મીનું એમને એમ રહેશે. હી ઇન્ક્વાયરી ઓફ મી પણ કહી શકો અને કાઢી પણ શકો, તમે ઓમિટ પણ કરી શકો. વેધર ડીડ યુ કમ બાય ટ્રેન? ડીડ યુ કમ બાય ટ્રેન એટલે કે તમે ટ્રેન દ્વારા આવો છો, તો આપણે એવું કહેવાનું હા હું ટ્રેન દ્વારા આવું છું, અને એનું ભૂતકાળ થશે કે હું ટ્રેન દ્વારા આવતી હતી, એટલે થશે આઈ હેડ કમ બાય ટ્રેન. તો આ રીતે કોઈપણ પ્રશ્નાર્થવાચક વાક્યને તમે એનું હકાર બનાવો અને પછી એનું ભૂતકાળ બનાવો, એટલે ડાયરેક્ટમાંથી ઇન્ડાયરેક્ટ સ્પીચમાં કન્વર્ટ કરવું વાક્ય ઇઝી થઈ જશે. પછી આવે છે હેવ યુ બીન ટુ બ્રિસ્ટોલ બિફોર? સી આસ્ક્ડ. તેણીએ પૂછ્યું કે તમે આની પહેલાં બ્રિસ્ટોલ રહેતા હતા. બ્રિસ્ટોલ કોઈક એરિયાનું નામ આપેલું છે. તો એ રીતે થશે કે સી આસ્ક્ડ ઇફ આઈ હેડ બીન ટુ બ્રિસ્ટોલ, કેમ કે અહીંયા કોઈ લિસનર પ્રેઝન્ટ નથી, માત્ર પોતાની જ વાત કરે છે, એટલે આઈ યુઝ કરી શકાય. હવે WH ક્વેશ્ચન્સ એટલે કે WH વર્ડવાળા જે સેન્ટેન્સ છે, ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ, તેને આપણે ડાયરેક્ટમાંથી ઇન્ડાયરેક્ટમાં ચેન્જીસ કઈ રીતે કરશું. This type of question is reported by using ask with a necessary tense change. હવે અહીંયા તમને રિપોર્ટિંગ વર્બ તરીકે સેમ વસ્તુ રહેશે, આસ્ક અથવા ઇન્ક્વાયરી ઓફ, બેમાંથી એક મૂકવાનું રહેશે. WH વર્ડને તમે કન્જક્શન તરીકે મૂકશો, અને બાકીના જે પણ ચેન્જીસ આપણે કરતા હતા, હકાર બનાવવું અને એનું ભૂતકાળ બનાવવું, સેમ ચેન્જીસ કરશું. ફર્સ્ટ એક્ઝામ્પલ, ફાધર સેડ ટુ હિમ વોટ ડઝ હી વોન્ટ. ફાધરે તેને કહ્યું કે તેને શું જોઈએ છે. ફાધર આસ્ક્ડ હિમ વોટ હી વોન્ટેડ. વોટ ડઝ હી વોન્ટ છે સિમ્પલ પ્રેઝન્ટેસમાં છે, આપણે એનું જો હકાર બનાવીએ તો એ રીતે થશે કે વોટ હી વોન્ટ્સ, અને વોન્ટ્સ છે સિમ્પલ પ્રેઝન્ટ છે, સિમ્પલ પ્રેઝન્ટનું આપણે સિમ્પલ પાસ્ટ કરીએ છીએ, એટલે વોટ હી વોન્ટેડ આવશે. નેક્સ્ટ છે ધે સેડ ટુ હર હુ આર યુ. તેઓએ તેણીને પૂછ્યું કે તમે કોણ છો. હવે જ્યારે સેડ ટુ છે તો એનું ઇન્ક્વાયરી ઓફ કર્યું છે, ઇન્ક્વાયરી ઓફને બદલે તમે આસ્ક્ડ પણ મૂકી શકો છો. ધે ઇન્ક્વાયરી ઓફ હર હુ આર યુ એટલે કે તમે કોણ છો, તો આપણે એવું કહેવાનું છે કે તેણી કોણ છે, કેમ કે તેણીને પૂછ્યું છે. તો એવું કહી શકીએ કે હુ સી ઇઝ, અને એનું ભૂતકાળ બનાવો તો હુ સી વોઝ. નેક્સ્ટ છે વોટ ઇઝ યોર નેમ? હી આસ્ક્ડ મી. તેણે મને પૂછ્યું કે તમારું નામ શું છે.
तो ही आस्क्ड मी व्हाट व्हाट इज योर नेम એટલે કે વોટ યોર નેમ ઇઝ તો એનો ભૂતકાળ થશે વોટ માય નેમ વોઝ કેમ કે લિસનર પ્રેઝન્ટ છે મી નું આપણે માય કરવાનું છે તો માય નેમ વોઝ એવું થશે પછી છે હાઉ ઓલ્ડ ઇઝ યોર મધર હી આસ્ક્ડ તેણે પૂછ્યું કે તમારા મમ્મીની ઉંમર શું છે તો આપણે એવું કહેવાનું છે કે તેણે પૂછ્યું કે તેણીના મમ્મીની ઉંમર શું છે તો હાઉ ઓલ્ડ ઇઝ યોર મધર હવે આ જે પ્રશ્ન છે એ આપણને પણ પૂછી શકે અને બીજાને પણ પૂછી શકે પણ લિસનર પ્રેઝન્ટ નથી એટલે આપણે કોઈ પણને બતાવી શકીએ હી આસ્ક્ડ હાઉ ઓલ્ડ હર મધર વોઝ હર મધરને તમે હિઝ મધર પણ કહી શકો કેમ કે કોને પૂછેલું છે એ ઉલ્લેખ નથી કર્યો એટલે તમે હિઝ કે હર કોઈ પણ મૂકી શકો તમે માય પણ મૂકી શકો કે તેણે મને પૂછ્યું કે તમારા મમ્મીની ઉંમર શું છે તો અહીંયા જ્યારે લિસનર પ્રેઝન્ટ ન હોય ત્યારે તમે પ્રનાઉનમાં ચેન્જીસ કરી શકશો નેક્સ્ટ છે ધ પોલીસમેન સેડ ટુ ધ બોય વેર ડુ યુ લીવ પોલીસમેને છોકરાને કહ્યું કે તું ક્યાં રહે છે તો પોલીસમેન એમને મૂકશું સેડનું આસ્ક કર્યું બોયનું બોય મૂકશું વેર ડુ યુ લીવ તું ક્યાં રહે છે મીન્સ કે વેર હી લીવ્સ છોકરો ક્યાં રહે છે તો એનું થશે વેર હી લીવડ ભૂતકાળ કરી નાખશું આપણે લીવ્સનું તો વેર હી લીવડ થશે નેક્સ્ટ છે વોટ ટાઈમ ડઝ ધ ટ્રેન અરાઈવ સી આસ્ક્ડ તેણીએ પૂછ્યું કે કયા સમયે ટ્રેન આવે છે સી આસ્ક્ડ વોટ ટાઈમ ધ ટ્રેન અરાઈવ બરાબર તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું સિમ્પલ પાસ્ટ કરશું હકાર બનાવશું વોટ ટાઈમ ધ ટ્રેન અરાઈવડ અરાઈવ્સનું અરાઈવડ કરશું આપણે પછી છે સી આસ્ક્ડ વેન કેન વી હેવ ડિનર આપણે ક્યાં રાતનું જમવાનું લઈ શકીએ સી આસ્ક્ડ વેન ધે કુડ હેવ ડિનર કેનનું કુડ કરશું અને કુડ હેવ ધ ડિનર હેવ ડિનર એમને મૂકશું પીટર સેડ ટુ જ્હોન વાય આર યુ સો લેટ પીટરે જ્હોનને પૂછ્યું કે તું શું કામ મોડો છે તો અહીંયા થશે પીટર આસ્ક્ડ જ્હોન વાય હી વોઝ સો લેટ કોની પૂછ્યું છે કોણ મોડું છે તો કે જ્હોન મોડો છે જ્હોનને આપણે હી તરીકે સંબોધશું અહીંયા તો વાય હી વોઝ સો લેટ આર યુનું આપણે વોઝ કર્યું છે નેક્સ્ટ આવે છે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ પૂરા કર્યા પછી હવે જોઈએ છે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એટલે કે ઉદ્ગાર વાક્ય ઓર્ડર રિક્વેસ્ટ અને સજેશન્સ આ પ્રકારના જે વાક્ય છે એ હંમેશા કોઈ વ્યક્તિને ઓર્ડર કરશે કોઈને રિક્વેસ્ટ કરશે અથવા તો કોઈને સજેશન કરશે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ ઇઝ યુઝ ટુ મેક અ રિક્વેસ્ટ કમાન્ડ ઓર ગીવ એન એડવાઇસ ટુ એક્સપ્રેસ અ વિશ આ પ્રકારના વાક્યો જે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ છે એ કાં તો કોઈને રિક્વેસ્ટ કરવા માટે કોઈને આદેશ કરવા માટે કોઈને સલાહ આપવા માટે અથવા તો પોતાની વિશ રજૂ કરવા માટે આનો યુઝ થાય છે ઇન ઇનડાયરેક્ટ સ્પીચ રિપોર્ટિંગ વર્બ ઇઝ યુઝડ એઝ પર ધ સેન્સ ઓફ ધ રિપોર્ટેડ સ્પીચ તમારે વાક્યના ભાવને ધ્યાનમાં રાખીને ઇનડાયરેક્ટ સ્પીચમાં કન્વર્ટ કરો ત્યારે રિપોર્ટિંગ વર્બ એ પ્રમાણે મૂકવાનું રહેશે ફોર સિમ્પલ સ્ટેટમેન્ટ સાદું વાક્ય હોય તો ટોલ્ડ કે આસ્ક લખી શકો કોઈ વ્યક્તિને આદેશ કર્યો છે તો ઓર્ડર્ડ લખી શકો કોઈને વિનંતી કરી છે તો રિક્વેસ્ટેડ લખી શકો કોઈને સલાહ આપી છે તો એડવાઇઝ લખી શકો કોઈને સજેશન કર્યું છે તો તમે સજેસ્ટેડ રિપોર્ટિંગ વર્બ તરીકે મૂકી શકશો બાકીના જે વર્બ્સ છે એમાં પણ તમે કમાન્ડ ઓર્ડર વોર્ન આસ્ક એડવાઇસ ઇન્વાઇટ બેગ ટીચ કે ફોરબિડ બરાબર વાક્યના જે વાક્યના જો ભાવ આપેલો છે જે રીતનું વાક્ય બતાવ્યું છે એના પ્રમાણે તમે ચેન્જીસ કરી શકશો પણ મેઇન જે તમારે રિપોર્ટિંગ વર્બ મૂકવાના છે એ મેં અહીંયા તમને હાઇલાઇટેડ બોલ્ડ ફોન્ટમાં આપેલા છે કન્જક્શન તરીકે જો આજ્ઞાર્થ વાક્ય જે છે એ હકારમાં છે તો ટુથી જોડવાનું છે અને નકારમાં છે તો તમારે નોટ ટુથી જોડવાનું રહેશે કન્જક્શન તરીકે જેમ આપણે ધેટ અને ઇફ કે વેધર મૂકતા હતા એ રીતે તો અહીંયા આપણે એક્ઝામ્પલ્સ જોયો હવે અહીંયા બીજો એક નિયમ છે કે પ્લીઝ કે સોરી એવા શબ્દો આપેલા હોય વાક્યોમાં તો તમારે તેને દૂર કરવાના રહેશે એક્ઝામ્પલ્સ જોયો છે ધ ટીચર સેડ ટુ ધ બોયઝ ટીચરે છોકરાઓને કહ્યું સિટ ડાઉન એટલે બેસી જાઓ તો એક પ્રકારનો ઓર્ડર કરે છે હકાર વાક્ય છે જો તમને અહીંયા ઇમ્પેરેટિવ સેન્ટેન્સ હકારમાં હશે તો વર્બથી શરૂ થશે અને નેગેટિવ હશે નકારાત્મક વાક્ય હશે તો ડોન્ટથી શરૂ થશે જેમ કે ડોન્ટ વરી ડોન્ટ કમ ફાસ્ટ અથવા તો ડોન્ટ નો બરાબર ડોન્ટ આપેલું હોય મીન્સ કે નકાર વાક્ય છે તો તમારે કન્જક્શન તરીકે નોટ ટુ મૂકવાનું રહેશે ધ ટીચર ટોલ્ડ ધ બોયઝ ટુ સિટ ડાઉન બસ એટલું જ કરવાનું છે બીજા કોઈ ચેન્જ નથી કરવાના નેક્સ્ટ છે કૃતિકા સેડ પ્લીઝ સર એક્સપ્લેઇન ધીસ પોએમ
કૃતિકાએ કહ્યું કે સર મહેરબાની કરીને અમને આ પોએમ સમજાવો. તો પ્લીઝ અને સોરી આપણે દૂર કરવાના છે, અહીંયા રિક્વેસ્ટ કરી છે એટલે રિપોર્ટિંગ વર્બ તરીકે આપણે રિક્વેસ્ટ કરવાનું છે. કૃતિકા રિક્વેસ્ટેડ ધ સર ટુ એક્સપ્લેઇન ધીસ પોએમનું કરશું ધેટ પોએમ. નેક્સ્ટ છે, માય ફાધર સેડ ટુ મી ડોન્ટ ડુ ધેટ. મારા પપ્પાએ મને કહ્યું કે તું એ ન કર. હવે મને એક ઓર્ડર કર્યો છે, તો તમે ઓર્ડર પણ કરી શકો અને કમાન્ડ પણ મૂકી શકો રિપોર્ટિંગ વર્બ તરીકે. માય ફાધર ઓર્ડર્ડ મી ડોન્ટ ડુ ધેટ એટલે નોટ ટુ ડુ ધેટ. જો હકાર વાક્ય છે તો ટુ અને નકારાત્મક છે તો નોટ ટુથી તમારે વાક્યને જોડવાનું રહેશે. બીજા એક્ઝામ્પલ્સ છે, ધ ડૉક્ટર સેડ ટુ મી સ્ટોપ સ્મોકિંગ. ડૉક્ટરે મને કહ્યું કે તમે સ્મોકિંગ કરવાનું બંધ કરો. તો એક ડૉક્ટરે એક ઓર્ડર કર્યું છે, તો તમે ટોલ્ડ પણ કહી શકો, ઓર્ડર પણ કહી શકો અને કમાન્ડેડ પણ કહી શકો. ધ ડૉક્ટર ટોલ્ડ મી ટુ સ્ટોપ સ્મોકિંગ. હવે અહીંયા વાક્ય હકારમાં છે કે સ્મોકિંગ બંધ કરો, અહીંયા કોઈ નોટ આપેલું નથી, ડોન્ટ આપેલું નથી, તો તમારે નોટ ટુ કરવાની જરૂર નથી. માત્ર વર્બ એટલે કે સ્ટોપથી શરૂ થયું છે એટલે ટુ સ્ટોપ સ્મોકિંગ આવશે. નેક્સ્ટ આવે છે, ગેટ આઉટ ઓફ ધ કાર સેડ ધ પોલીસમેન. પોલીસમેને કીધું કારની બહાર નીકળી જાઓ. ધ પોલીસમેન ઓર્ડર્ડ હિમ ટુ ગેટ આઉટ ઓફ ધ કાર. અહીંયા હકાર વાક્ય હશે તો આપણે ટુથી જોડશું અને નકાર હશે તો નોટ ટુથી જોડશું. કુડ યુ પ્લીઝ બી ક્વાઇટ સી સેડ. તેણીએ કીધું કે તમે પ્લીઝ ચૂપ રહેશો. સી આસ્ક્ડ મી ટુ બી ક્વાઇટ. નેક્સ્ટ છે, ધ મેન વિથ ધ ગન સેડ ટુ અસ. માણસે ગન સાથે અમને કીધું કે ડોન્ટ મૂવ એટલે કે અહીંયાથી ક્યાંય બહાર ન જતા. ધ મેન વિથ ધ ગન વોન અસ. વોન અસ એટલે અમને ચેતવણી આપી, એક ધમકી આપી નોટ ટુ મૂવ એટલે કે અહીંયાથી ક્યાંય બહાર ન જતા. નેક્સ્ટ આવે છે, રિક્વેસ્ટ ફોર ઓબ્જેક્ટ્સ આર રિપોર્ટિંગ યુઝિંગ ધ પેટર્ન આસ્ક ફોર ધ ઓબ્જેક્ટ. જ્યારે કોઈ વસ્તુની માંગણી કરી હોય, કોઈ પૂછવું હોય, તો આપણે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં કઈ રીતે ચેન્જ કરશું. એક્ઝામ્પલ્સ આપેલા છે, કેન આઈ હેવ એન એપલ સી આસ્ક્ડ. તેણીએ પૂછ્યું કે હું એક એપલ લઈ શકું. જ્યારે કોઈ વ્યક્તિ તમારી પાસે કોઈ વસ્તુની માગણી કરે, જેમ કે કેન, કુડ કે મેનો યુઝ કરીને, તો તમારે માત્ર એ ઓબ્જેક્ટનું જ ધ્યાનમાં રાખીને મૂકવાનું રહેશે. એટલે કે આસ્ક્ડ પ્લસ ફોર પ્લસ ઓબ્જેક્ટ આ રીતે મૂકવાનું રહેશે. અહીંયા તમને આપેલું છે કે કોઈ વસ્તુની માગણી કરેલી હોય ત્યારે તમારે આસ્ક પ્લસ ફોર પ્લસ ઓબ્જેક્ટ મૂકવાનું રહેશે. હવે અહીંયા જો કઈ વસ્તુની માગણી કરી છે, તો કે હું એક એપલ લઈ શકું, એપલની માગણી કરી છે, તો તમે લખી શકો સી આસ્ક ફોર એન એપલ. આસ્ક ફોર અને ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટમાં એપલ છે એટલે એપલ મૂકશું. પછી છે, કેન આઈ હેવ ધ ન્યૂઝપેપર પ્લીઝ. હું ન્યૂઝપેપર લઈ શકું, તો અહીંયા ન્યૂઝપેપરની માગણી કરી છે. કોઈ સબ્જેક્ટ પ્રેઝન્ટ નથી, તો તમે હી કે સી કોઈ પણ મૂકી શકો. હી આસ્ક્ડ ફોર ધ ન્યૂઝપેપર. નેક્સ્ટ છે, મે આઈ હેવ અ ગ્લાસ ઓફ વોટર હી સેડ. તેણે કહ્યું કે હું એક પાણીનો ગ્લાસ લઈ શકું, તો હી પ્રેઝન્ટ છે એટલે આપણે લખશું હી આસ્ક્ડ ફોર અ ગ્લાસ ઓફ વોટર. નેક્સ્ટ છે, સુગર પ્લીઝ. તો તમે સી કે હી કોઈ પણ મૂકી શકો. સી આસ્ક્ડ ફોર ધ સુગર. નેક્સ્ટ છે, કુડ આઈ હેવ 3 kilos ઓફ ઓનિયન્સ. હું 3 kilo ડુંગળી લઈ શકું. તો અહીંયા સબ્જેક્ટ પ્રેઝન્ટ નથી, તમે હી કે સી ગમે મૂકી શકો. હી આસ્ક્ડ ફોર 3 kilos ઓફ ઓનિયન્સ આ રીતે થશે. તો હવે અહીંયા ઇમ્પેરેટિવ સેન્ટેન્સ કમ્પ્લીટ કરીને આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સ ઉદ્ગાર વાક્યો જોવાના છે. ઉદ્ગાર વાક્ય છે, અચાનક આપણી અંદરથી સુખ દુઃખ, કોઈ આશ્ચર્ય કે કોઈ ધમકી કે કોઈ ડરની લાગણી અચાનક નીકળે, તો એના માટે આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સનો યુઝ કરીએ છીએ. તો ઇન્ડાયરેક્ટ સ્પીચમાં જ્યારે આપણે ચેન્જ કરશું, ત્યારે આપણે રિપોર્ટિંગ વર્બ તરીકે એક્સક્લેમ્ડ યુઝ કરવાનો છે. જો આનંદની વાત હોય તો એક્સક્લેમ વિથ જોય, જો દુઃખની વાત હોય તો એક્સક્લેમ વિથ સોરો, જો આશ્ચર્યની વાત હોય તો એક્સક્લેમ વિથ સરપ્રાઈઝ, અને કોઈ દુઃખની વાત હોય તો એક્સક્લેમ વિથ પેઇન. આ રીતે ફ્રેઝિસ ચેન્જ કરશું આપણે. કન્જંક્શન તરીકે આપણે ધેટ મૂકશું, બે વાક્યોને જોડવા માટે ધેટનો ઉપયોગ કરશું. એક્સક્લેમેટરી વર્ડ્સ, ઉદ્ગારવાચક વાક્ય જેમ કે અલ્લાસ, હુર્રે, વાવ, આ બધા શબ્દોને આપણે દૂર કરી દેશું. ત્યાર પછી આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સને આપણે ડિક્લેરેટિવ સેન્ટેન્સ એટલે કે હકાર વાક્યમાં ફેરવશું, અને બાકીના જે પ્રનાઉન્સના અને જે સમયના અથવા તો જગ્યાના જે ચેન્જીસ જે રીતે આપણે અગાઉ કરતા હતા એ રીતે જ આપણે અહીંયા કરશું. એક્ઝામ્પલ્સ જોઈએ છે. હી સેડ ટુ મી હાઉ વેલ યુ લુક. તેણે મને કહ્યું કે તમે કેટલા સરસ લાગો છો. તો અહીંયા થશે હી એક્સક્લેમ્ડ ધેટ
હાઉ વેલ યુ લુક, તમે કેટલા સુંદર લાગો છો. ઇટ મીન્સ કે આઈ લુક નાઇસ અથવા તો આઈ લુક વેરી વેલ, તો એનું થશે આઈ લુકડ વેરી વેલ. જેમ તમે પ્રશ્ન એ જ રીતે અહીંયા કરવાનું છે. વાક્યને હકાર બનાવવાનું છે, નોર્મલ સેન્ટેન્સ બનાવવાનું છે અને પછી એનું ભૂતકાળ બનાવવાનું છે. ધ ઓલ્ડ વુમન સેઇડ અલાસ એમ્બ્રિયોન, વૃદ્ધ સ્ત્રીએ કહ્યું કે અરે રે હું તો બરબાદ થઈ ગઈ. તો અહીંયા થશે ધ ઓલ્ડ વુમન એક્સક્લેમ વિથ સોરો. સોરોને બદલે તમે પેઇન પણ કરી શકો, સોરો પણ કહી શકો. દુઃખની વાત હોય તો તમે સોરો કે પેઇન ગમે યુઝ કરી શકો. ધ ઓલ્ડ વુમન એક્સક્લેમ વિથ સોરો ધેટ સી વોઝ રિયુન. ધ ઓલ્ડ વુમન એક્સક્લેમ વિથ સોરો ધેટ સી વોઝ રિયુન. તો અહીંયા આઈ એમ રિયુનનું થશે સી વોઝ રિયુન. નેક્સ્ટ આવે છે ધે સેડ હુર્રે વી હેવ વોન ધ મેચ. તેઓએ કહ્યું કે અમે મેચ જીતી ગયા. તો હુર્રે છે, એક્સ્ટ્રા વર્ડ છે, આપણે ઓમિટ કરવાનો છે, દૂર કરી દેવાનો છે. ધે એક્સક્લેમ વિથ જોય ધેટ ધે હેડ વોન ધ મેચ. વી આપેલું છે, વી જ્યારે આપેલું હોય ત્યારે તમારે રિપોર્ટરને ધ્યાનમાં રાખવાનું. આઈ અને વી હોય ત્યારે રિપોર્ટર ધ્યેય છે એટલે ધ્યેય જ આવશે. હેવ વોનનું હેડ વોન કરશું અને ધ મેચનું ધ મેચ એમને મૂકશું. નેક્સ્ટ આવે છે સી એક્સક્લેમ્ડ વોટ બ્યુટિફુલ ગાર્ડન ઇટ ઇઝ. તેણીએ કહ્યું કે કેટલું સુંદર ગાર્ડન છે. તો એક આશ્ચર્યની વાત છે. સી એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઇઝ ધેટ ઇટ વોઝ રિયલી અ બ્યુટિફુલ ગાર્ડન. તો આ રીતે તમારે એક્સક્લેમેટરી સેન્ટેન્સનું પોઝિટિવ બનાવવાનું છે અને પછી તમારે એનું પાસ્ટ બનાવવાનું છે. નેક્સ્ટ છે ઓપ્ટેટિવ સેન્ટેન્સ, એટલે કે ઈચ્છાદર્શી વાક્યો. જેમ કે આપણે ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, ગુડ નાઇટ, હેપી બર્થડે, હેપી એનિવર્સરી જે રીતે વિશ કરીએ છીએ, તો એ પ્રકારના વાક્યને ઓપ્ટેટિવ સેન્ટેન્સ કહેવાય છે. જેમ કે મે ગોડ બ્લેસ યુ કહીએ, અથવા તો મે યુ લીવ લોંગ, અથવા તો ગોડ હેલ્પ યુ. જે રીતે આપણે કોઈ માટે સારી પ્રાર્થના કરીએ છીએ તો તેને ઓપ્ટેટિવ સેન્ટેન્સ કહેવાશે. તો અહીંયા વર્બ તરીકે તમે પ્રે, વિશ કે કર્સ એવા શબ્દોનો યુઝ કરી શકશો. કર્સ એટલે કોઈને શ્રાપ આપવો, વિશ એટલે સારી ઈચ્છા દર્શાવવી, અને પ્રે એટલે કોઈની કોઈના માટે પ્રાર્થના કરવી. દેટ વિલ બી યુઝ એઝ અ કન્જક્શન એક્સેપ્ટ ધ સેન્ટેન્સીસ ઓફ ગ્રીટિંગ્સ લાઇક બર્થડે વિશીસ એન્ડ ટાઈમિંગ વિશીસ. જો કોઈ બર્થડે વિશીસ હોય કાં તો કોઈ ટાઈમિંગ વિશીસ હોય એમાં તમારે ક્યાંય ધેટ મૂકવાનું નથી. એના સિવાય જ્યારે કોઈને માટે પ્રે કરવામાં આવે છે તો તમે ધેટ મૂકી શકો છો. એક્ઝામ્પલ્સ જોઈએ છે આપણે. સી સેડ ટુ મી મે ગોડ બ્લેસ યુ. તેણીએ મને કહ્યું કે ભગવાન તમને આશીર્વાદ આપે. તો આ એક પ્રે કરેલી છે એટલે ધેટ મૂકશું આપણે. પ્રે કરેલી છે એટલે રિપોર્ટિંગ વર્બ તરીકે સેડ ટુનું પ્રેડ થશે. સી પ્રેડ ફોર મી ધેટ ગોડ માઇટ બ્લેસ મી. મેનું માઇટ કર્યું છે, ભૂતકાળ કરવાનો છે, અને યુ છે કોને બ્લેસ કરે, તો કે મને બ્લેસ કરે. લિસનર તરીકે મી છે એટલે મીનું યુનું મી થઈ જશે. આઈ સેડ ટુ હિમ મે યુ પ્રોસ્પર, એટલે કે તમે ખૂબ આગળ વધો લાઈફમાં. આઈ વિશ્ડ ધેટ હી માઇટ પ્રોસ્પર. કોની વાત કરી છે, તો કે લિસનરની. લિસનર કોણ છે, તો કે હિમ છે. હિમ એટલે હી છે. મેનું માઇટ કરશું, પ્રોસ્પરનું પ્રોસ્પર એમને મૂકશું. નેક્સ્ટ છે રીના સેડ કવિતા હેપી બર્થડે. હવે ખાસ યાદ રાખજો કે જ્યારે કોઈ બર્થડે વિશીસ હોય અથવા તો કોઈ ટાઈમ, ગુડ આફ્ટરનૂન, ગુડ નોન, ગુડ ઇવનિંગ, ગુડ નાઇટ, આવી રીતે ટાઈમ અથવા તો કોઈને બર્થડે વિશ કરવાની હોય ત્યારે તમારે વાક્યમાં ધેટ મૂકવાનું નથી. રીના વિશ્ડ હેપી બર્થડે ટુ કવિતા, બસ એટલું જ થશે. આઈ સેડ ગુડ મોર્નિંગ મિસ્ટર પંડિત. આઈ વિશ્ડ ગુડ મોર્નિંગ ટુ મિસ્ટર પંડિત. આ રીતે થશે, ધેટ એડ નથી કરવાનું. હવે લાસ્ટ આપણે સેન્ટેન્સ લેટના જોવાના છે. લેટ એટલે કે જ્યારે આપણે કોઈ વ્યક્તિને કોઈ કામ કરવા માટેની પરમિશન આપીએ છીએ કાં તો પરમિશન માગીએ છીએ ત્યારે આપણે લેટનો યુઝ કરીએ છીએ. ઇન ધ સેન્ટેન્સીસ ઓફ લેટ વર્બ્સ લાઈક સજેસ્ટ, પ્રપોઝ, રિક્વેસ્ટ કેન બી યુઝડ એઝ રિપોર્ટિંગ વર્બ્સ એઝ પર ધ સેન્સ ઓફ ધ સેન્ટેન્સ. તો લેટવાળા વાક્યમાં તમારે રિપોર્ટિંગ વર્બ તરીકે સજેસ્ટ એટલે સૂચન કરે છે, પ્રપોઝ એટલે કે વિનંતી કરે છે, અને રિક્વેસ્ટ એટલે પણ વિનંતી કરે છે. આ પ્રકારના રિપોર્ટિંગ વર્બ મૂકવાના રહેશે. કન્જક્શન તરીકે ધેટ મૂકવાનું છે, અને તમારે શુડ વિલ બી યુઝ ટુ સજેસ્ટ ટુ પ્રપોઝ સમથિંગ ઇન રિપોર્ટેડ સ્પીચ, ઓર માઇટ બી અલાઉડ ઇઝ યુઝ ટુ આસ્ક ફોર પરમિશન. જો કદાચ કોઈ વ્યક્તિને કંઈ સજેશન કરેલું છે, કોઈ સૂચન કરેલું છે, તો તમારે શુડ મૂકવાનું છે, અને કદાચ કોઈને કોઈ પરમિશન કોઈ વ્યક્તિ માગે છે તો તમારે માઇટ બી અલાઉડ કરવાનું રહેશે. એક્ઝામ્પલ્સ જોયું એટલે તમને વધારે ખ્યાલ આવશે. આઈ સેડ લેટ અસ ગો. જ્યારે લેટનું સેન્ટેન્સ હોય ત્યારે તમારે શુડ પ્લસ વી1 મૂકવાનું રહેશે. આઈ પ્રપોઝ્ડ ધેટ વી શુડ ગો.
તો અહીંયા આઈ સેડ છે, તો અહીંયા કોઈ વ્યક્તિને આપણે વિનંતી કરતા હોય કે ચલો નીકળીએ આપણે, તો આઈ પ્રપોઝ્ડ પણ કહી શકો અને આઈ રિક્વેસ્ટેડ પણ કહી શકો. લેટેસ્ટ ગોનું થશે કન્જેક્શન તરીકે ધેટ મૂકશું, અને લેટવાળા સેન્ટેન્સમાં વી શુડ ગો એવું યુઝ કરશું આપણે. એનો મિનિંગ થશે આઈ પ્રપોઝ્ડ ધેટ વી શુડ ગો, મેં વિનંતી કરી કે આપણે જવું જોઈએ. સી સેઇડ લેટસ હેવ સમ કોલ્ડ ડ્રિંક્સ, તેણીએ કહ્યું કે ચલો થોડું કોલ્ડ ડ્રિંક્સ લઈએ. સી સજેસ્ટેડ ધેટ વી શુડ હેવ સમ કોલ્ડ ડ્રિંક્સ, તો તમારે લેટવાળા સેન્ટેન્સમાં વી શુડ કમ્પલસરી મૂકવાનું રહેશે. નેક્સ્ટ છે ધ બોય સેઇડ લેટ મી કમ ઇન સર, બોએ પૂછ્યું કે સર પ્લીઝ મને અંદર આવવા દો. હવે અહીંયા પરમિશન માગી છે, તો તમારે એવું કહેવાનું છે કે ધ બોયે વી રિક્વેસ્ટ કરી કે તેને અંદર આવવા માટેની પરમિશન મળવી જોઈએ, તો હી માઇટ બી અલાઉડ થશે. ધ બોય રિક્વેસ્ટેડ ધેટ હી માઇટ બી અલાઉડ ટુ કમ ઇન. તો અહીંયા સેન્ટેન્સીસ આપણે કમ્પ્લીટ કરીએ છીએ. હું આશા રાખું છું કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચના આપણે ડિક્લેરેટિવ સેન્ટેન્સ એટલે કે હકાર વાક્યો, ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થવાચક વાક્યો, ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એટલે કે આજ્ઞાર્થ વાક્યો, એક્સક્લેમેટરી સેન્ટેન્સ એટલે કે ઉદ્ગાર વાક્યો, અને ઓપ્ટેટિવ સેન્ટેન્સ એટલે કે ઈચ્છાદર્શી વાક્યો. તો પાંચે પાંચ પ્રકારનું ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં કઈ રીતે ફેરવવું એ મેં તમને સમજાવ્યું, અલગ અલગ એક્ઝામ્પલ્સ દ્વારા સમજાવ્યું. આ સિવાય પણ તમને કદાચ કોઈ પણ ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અને આ જે ટોપિક છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચનો, એમાં તમારે તમને ડાયરેક્ટ સેન્ટેન્સીસ આપેલા હશે અને એનું તમારે ઇનડાયરેક્ટ કરવાનું રહેશે. તો તમારે ટેન્સીસમાં, ટાઈમમાં, પ્રનાઉન્સમાં અને પ્લેસીસમાં કઈ રીતે ચેન્જીસ કરવાના છે તો એ તમે આ વિડીયો લેક્ચર્સ દ્વારા તમને ખ્યાલ આવી ગયો હશે. આના સિવાય કોઈ ક્વેરી હોય તો તમે મને પૂછી શકો છો. બાકી તો આપણે આ લેક્ચર અહીંયા એન્ડ કરીએ છીએ અને હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર. થેન્ક યુ એવરીવન ફોર વોચિંગ.